अगर अगम अगोचर तू ही सचराचर विस्तारी हे जय सुखकारी विपद विदारी तू जित पानी बलिहारी मरघा पर सारी त्रिशूल धारी गोचर बाली फिर ताली ओम नमो नमो भगवती भवानी शंखलपुर स्थानक वाली शंखलपुर स्थानक वाली हे शंखलपुर स्थानक वाली लाख लाख दीव डानी आरती उतारो मारी मारी ना मंदिर यानी भार एक कटवारी बहुचर मानो जय जयकार जय जयकार जय जयकार तू कटवारी बहुचर मानो जय जयकार बंसो ना साथी आनी रंगोली पूर जो देवी ने लाख लाख जीव डानी आरती उतारो मारी माड़ी ना मंदिर याने द्वार हे कुकट वाली बहुचर मानो जय जय का तूफान मना जा रानी मारा पग में तुम्हारी लागणियों की बेड़ी न पहराओ आज मारी पूजा नो छेल्लो दिवस छे पण महाराज सात सात दिवस थी आपे पेट में अन्न नो दाणो पण लीधो नथी उग्र तपस्या करो छो सौनी बात मानी जाओ वरसाद अटके पछी जजो मिथ्या प्रयत्न रहेवा दो प्रधान जी तमे सौ जाणो छो के हूँ भोलानाथना दर्शन कर्या वगर उपवास तोड़तो नथी अने आमे देह पड़वानो छे तो भोलानाथनी सामे ज देह शा माटे न छोड़ू गुस्सो न करता नाथ माता बनवानी शुं मने वधारे जिंखना न होत मारो खाली खोळो मने पोकारी पोकारी ने कहे छे के तू अंजनी छे परंतु पुत्र प्राप्ति माटे आजे की पूजा अधूरी ना मुकाय आजे तो हूँ भोलानाथ पासे थी वचन लईने जावीश मने जवा दो रानी नाथ तुम्हारी बात तो सांभळो ना भाभी मारी बात मानसो तमारे त्यां राजगादी नो वारस नथी मारो दुर्जन सी छे भगवान ने मने वारस दीधो छे आप इच्छो तो इने खोड़े ले लियो अने राजगादी नो वारस बनाओ अरे घी ढोड़ा से तो खिचड़ी मां छे आंगळी थी नख वेगळा ते वेगळा छे ए वात हजे तमे नथी जाणता लागता जालिम सिंह भाई ये तो समय ज बतावशे के राज गादी नो वारस कौन बनशे ओम मृत्युंजय रुद्राय नीलकंठाय शंभवे अमृतेशाय सेवाय महादेवाय ते नमः ओम मृत्युंजय रुद्राय नीलकंठाय शंभवे
अंबिकेशाय सेवाय महादेवाय ते नमः महादेव मारा क्या गुना नी सजा हूँ भोगवी रहो छु मैं मारा आटला आयुष्य मा कोई दिवस कोई नी आतड़ी ककड़ावी नथी पशु प्रंखी परत में माया बतावी छे हमेशा दान माते हाथ खुलो राखो छु तेम छताय हूँ वाजियो तारी पासे शू नथी अने अमे तारास बालोड़ा एक पुत्र माते टावली भोलानाथ आज आठ आठ दिवस थी अन्न जल नो त्याग करे संतान सुख नु वरदान पामवा तमारी समक्ष आसन मारी लो वच मुझ वाजिया ने शेर बाटी की खोट पूरी करो प्रभु हूँ वरदान मेलवी ने जंपीश भोलानाथ मने वरदान आपो प्रभु वरदान आपो प्रभु मने वरदान आपो जो वरदान नहीं आपो तो हूँ मारो प्राण आपी दईश वरदान आपो भोलानाथ शेर माटी की खोट पूरी करो मारी तभी वो शेर तारा पर प्रसन्न थयो छु तू जे मांगीश ए हूं तने आपीश मारे छोड़ लखन राखो मारा माथा पर सौभाग्य न चांदो अमर राखो अमर राखो तथास्तु मांग मांग सोलंकी नरेश हूँ तारी उग्र तपस्या थी प्रसन्न थयो छु भोलानाथ तारी कृपा थी मारे त्या कशानी खोट नथी मात्र शेर माटी नी खोट पूरी करो भोलानाथ तथास्तु मारू तने वरदान छे तारी इच्छा पूर्ण थशे वरदान आप्या केम प्रभु तमे जेने वरदान आपीने आव्या छो
તેના નસીબમાં પુત્ર સુખ નથી લખ્યું વિધાતાએ જે લેખ લખ્યા છે એ કોઈ દિવસ મિથ્યા થતા નથી ભક્તોનું દુઃખ મારાથી સહન નથી થતું દેવી એટલે હું તો વરદાન આપીને આવ્યો છું તમે સાવ ભોળા છો ભોળાનાથ આ રીતે સૌ કોઈ ઉગ્ર તપશ્ચર્યા કરશે અને તમે વરદાન આપ્યા કરશો તો દેવી હું તો વરદાન આપીને આવ્યો છું એને પાર પાડવું તમારા હાથમાં છે આ વિકટ પરિસ્થિતિમાંથી પાર ઉતરવા મારી બેન બહુચરની સહાય લેવી પડશે બેન પાર્વતી બેન બહુચર તું જ મારી સહાય કરી શકે તેમ છે બેન પાર્વતી શું ઇબદાવી પડી છે બેન તું મારાથી નાની છે પણ આ કામ તું જ પાર પાડી શકે તેમ છે ભગવાન ભોળાના ભક્તને વરદાન આપીને આવ્યા છે અને એ સોલંકી નરેશના ભાગ્યમાં તું ચિંતા ન કર પાર્વતી ભગવાન ભોળાનાથના વરદાનની ચિંતા મારે માથે છે હર્ષ હવે મારી ચિંતા દૂર થઈ શું વાત છે દુર્જન સોલંકી નરેશને વરદાન મળી ગયું છે કોણ કહે છે કોઈ કહેતું નથી રાજાને પ્રધાન વાત કરતા હતા કે વરદાન મળી ગયું છે ભલે વરદાન મળી ગયું ભલે એને પુત્ર થાય પણ જન્મતાની સાથે આ દુનિયાના દર્શન નહીં કરી શકે એ દર્શન કરશે પેલા તને આંખો બંધ કરી દેવામાં આવશે જાલમસિંહ મારે શા માટે બોલાવી છે આ જાલમસિંહ કામ વગર કોઈને બોલાવતો જ નથી મારું એવું કે શું કામ પડે કહું છું બેસ કયું ને બેસ આ સગી નહીં થાય ચંપા હું જે કામ કહું તે આનાકાની વગર કરવાનું છે એમાં જરા પણ ગફલત કરી તાર ધડ પર માથું નહીં રહે એની મને ક્યાં ખબર નથી ચંપા આ કામ તું જ કરી શકે કોઈની મારવા માંગો છો શું હા રાજમાતાનું બાળક જન્મીને આંખ ખોલે એ પહેલાની આંખ બંધ કરી દેવાની છે રાજમાતાનું સંતાન સુખ છીનવી લેવાનું છે એટલે મારી બાળકને નાના ઓ ખોર કૃત્ય મારાથી નહીં થાય ચંપા તું લાખ વાર ના પાડીશ તો આ કામ તારે જ કરવાનું છે જાલમસિંહ ફક્ત એક જ વાર નિર્ણય લે છે લે આ સોના મરુન કામ પતી ગયા પછી હીરા મોતી થી તને મઢી દઈશ લઈ લે લઈ લે નહીં તો આ સગી નહીં થાય લઈ લે શું વાત કરે છે ચંપા કામ પાર પાડવા શ્રમણ મુર્ગી થઈ તને આપે હા રાજમાતા તું મહારાજને જાણ કરું છું ના રાજમાતા મહારાજને જો આ વાત જાણ થશે તો જાલમસિંહના ભયંકર કારસ્થાની જાણ આપણને નહીં થાય અત્યારે તો મેં એનો વિશ્વાસ સંપાદન કર્યો છે એટલે એના શૈતાની દાવ પેશની જાણ મને પણ થશે અને તમને પણ એની જાણ થતી રહેશે પણ ચંપા લક્ષ્મી જોઈને કે તારું મન ચલિત થાય તો તે દિવસે ચંપા આ જગતમાં જીવતી રહી હોય રાજમાતા તમે કદાચ ભૂલી ગયા હશો પણ હું પ્રાણ જશે ત્યાં સુધી નહીં ભૂલું કે મોતના પંજામાંથી તમે મને બચાવી નવી આવરતા આપી હતી તમારી દાસી બનાવી નવું જીવન આપ્યું અને આજે આજે જ્યારે સંતાનનો સુખ પામી તમને નવું જીવન મળે છે ત્યારે એ જીવન હું છીનવી લઉં તો ફિટકાર છે મને ફિટકાર છે મારી જનેતાને તિરસ્કાર છે મારી માતાના ધાવણને ચંપા તારા જેવી દાસી મળવી એ પણ મારું સૌભાગ્ય છે લક્ષ્મીને ઠોકરે મારી મારા આવનારા સંતાનની છત્રછાયા તું બની તારું જેટલું ઉપકાર માનું એટલો ઓછો છે લે ચંપા નહીં રાજમાતા મને તો તમારા ચરણોમાં જ પડી રહેવા દો તમારી સેવા એ જ મારું આભૂષણ છે ચંપા ઓ ચંપા તારું સ્થાન મારા ચરણોમાં નહીં મારા હૃદયમાં છે રાજમાતા ચંપા રાજન આપના ચરણોને આરામ આપો આપ શૈયા પર વિરાજો જેવા શુભ સમાચાર મળશે કે આપને એની જાણ થશે પ્રધાનજી મને સામાન્ય માણસની જેમ વર્તવા નહીં દો પ્રણાલિકાનો ભંગ નહીં કરવા દો હું એક રાજા હોવા ઉપરાંત સામાન્ય માનવી પણ છું અને હું બાપ બનવાનો છું મારા આનંદના અવધિની વેળાએ તમે મને બિરાજવાનું કહો છો ના ના પ્રધાનજી હું તમારી આજે કોઈ આમંત્રણને સ્વીકારવા તૈયાર નથી પ્રધાનજી પ્રધાનજી હું બાપ બન્યો બાપ પ્રધાનજી બાપ ચંપા હું માતા બની હા રાજમાતા પુત્ર અવતર્યો ને મને એનું મન તો જોવા દે રાજમાતા તમે માતા બન્યા ખરા પણ તમારી કુખે પુત્ર લઈ પુત્રી જન્મી છે પુત્રી સાચું કહે છે મારી મશ્કરી તો નથી કરતી ને મશ્કરી મેં નથી કરી વિધાતાએ કરી છે
માતાજી એ કરી છું ચંપા ચંપા મને મારી ના મને ચેર આપ જે રાજમાતા ચંપા મને માતાને આવું વરદાન આપો મને વારસ જોતો તો વારસ પરણીને બીજાને ઘેર જાય એવું સંતાન સુખ મારે નહોતું જતું પરવાલા ની સુખ ની વેચણી નો ચોપડો પણ અજબ હોય છે રાજમાતા ચંપા चंपा ने दूध पीती करी ना चंपा राजमाता नहीं राजमाता राजमाता पागल तो नहीं थई गया ने थोड़ी बार पहला तुम्हें माता बनवा माटे छूरता हता अने हवे माता बन्या पछी मातृत्व ने रंगवा तैयार थया छु पुत्र होय के पुत्री भगवान जे आपे ते पाथेला खोळा में चली नेवू जोईए पण महाराज जरे जान छे के मेम ने पुत्र नहीं पुत्री आपी छे એમને આઘાત લાગશે એમને કાલ જો કારનો ખાટ જીરવી નહીં શકે જીરવી શકશે જો સત્ય ને અસત્ય બનાવવામાં આવે તો એટલે તમને પુત્રી જન્મી છે એ વાત તમે અને હું જાણીએ છીએ અને ત્રીજી આ ઓરડાને નિર્જીવ દીવાલો તું કેમ આશા વાગે છે હું મહારાજને જઈને કહીશ કે કે તમને કંદુરા બંધ દીકરો કર્યો છે छुट्टू बोल छे हाँ राजमाता मारो अनुभव एम कहे छे भूतकाल ने भूसी राखो भविष्यकाल ने भूली जाओ वर्तमान विचार करो पुत्री ने बदले पुत्र कहीश तो राजमहल में आनंद छाण उड़शे भविष्य भविष्य ने भूली जाओ राजमाता वर्तमान नो विचार करो हूँ जाऊँ छु महाराज ना समाचार आपवा चंपा महाराज महाराज वधामी लेवा आवीशु पुत्र जन्म छे ने महाराज पुत्र जन्म कंदोरा बन चंपा लेता विराम हूं बाप बन्यो बाप एक पुत्र नो बाप प्राण जी आखा नगर में जान करो साकर वेचो खेत करो आनंद मंगल गीत गाओ आखा नगर में रुलो उत्सव उजवो प्रधान जी दिकरा आज नो दाड़ो नकली हार पहरी ले काल थी हीरा माणिक ऊपर आरोड़ जे અને હીરા મોતી પહેરજે પિતાજી આજે રાજકુમારના જન્મનો માનમાં ઉત્સવ છે હા અને એ ઉત્સવમાં આપણી યોજના જો પાર પડે તો ખજાનો ક્યાં છુપાયેલો છે એનો ભેદ આપણે ઉકેલી શકીએ આમાં શું છે ખબર તમને કઈ કોને ભેટ આપવા લાવ્યો છો હા લાવ્યો છું ભેટ આપવા જોવી છે તારે ભેટ હા પિતાજી સાપ હા સાપ लाख लाख दीवड़ानी आरती उतारो मारी माड़ी ना मंदिर यानी द्वार एक कटवाली बहुचर मानो जय जयकार जय जयकार जय जयकार तू कटवाली Oh,
लाख लाख दीवड़ानी आरती उतारो मारी माड़ी ना मंदिरिया ने द्वार ठेकू कटवाली बहुचर मानो जय जय का पावन संसार राखण हारी बहुचर मानो जय जय का આપની દાસી ચંપા ખૂબ કુનેહબાજ છે. હા, એના કુનેથી તો બધું બરાબર ચાલે છે. એ ન હોત તો કોણ જાણે શું શું થયું હોત. અને ચંપા કુંવરને સાચવે છે પણ જતનથી. ચંપા ખરેખર ઇનામને પાત્ર છે. હા મહારાજ. ચંપા, રાજકુંવરની રક્ષા તે શા માટે કરી? રાજકુંવરની રક્ષા મેં નથી કરી જાલમથી. તારી વાત માની લેવાનું દૂધ પીતો બાળક નથી સમજી. કુંવર જન્મના ઉત્સવમાં કુંવર જ ઘોડિયામાં ન હોય એવો કિમ્યો તારા દેવીના ફરદુક ભેજામાંથી જ નીકળી શકે. કુંવરને ઘોડિયામાં કેમ નતો મૂક્યો? કુંવરને ઘોડિયામાં રાજમાતાઈ નતો મૂક્યો. શા માટે? કહેતા હતા કે કુંવર જન્મના ઉત્સવમાં આખું ગામ ઉમટ છે, ત્યાં કુંવરને કોઈની નજર ન લાગી જાય અને કુંવરને ન થવાનું થઈ જાય. આ ડરના માર્યા રાજમાતાએ કુંવરને પોતાના ઓરડામાં જ રાખેલા. અરે આટલું જ નહીં, પણ એના ઉપર ચાપતી નજર રાખવા માટે પ્રધાન અને એના માણસોને પણ કહેલું. હા, તો આ બધી રમત રાજમાતાની હતી એમ? આહા, જાલમસિંહ કુંવર માટે જમ જેવો છે. હું કહે છે એટલે માની લઉં છું, પણ વિજય આપણને મળવું જોઈએ. આપણી બાજી ઊંધી નવળવી જોઈએ. અને તને કાંઈ ગડબડ જેવું લાગે તો મને ચેતવજે. કુંવરનું આયુષ્ય ઘણું દીર્ઘાયુ છે. બધા જ ગ્રહો જોતા ભાવિ ઘણું ઉજળું છે, ખૂબ જ યશ અને કીર્તિ પામશે. પણ શું અટકી કેમ ગયા? રાહુ અને કેતુ જન્મના સ્થાનમાં છે, બુધ પર શનિની વક્ર દ્રષ્ટિ છે, એટલે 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 પિતા માટે ભારી કહેવાય. મહારાજ. રાણી, તમે ચિંતા ના કરો. જ્યોતિષાચાર્ય વિના સંકોચે જે હોય તે કહો. પિતા માટે ભારી એટલે 15 વર્ષ સુધી બાળકનું દર્શન એમના માટે મૃત્યુનું કારણ બનશે. મહારાજ, વર્ષોની તપશ્ચર્યા બાદ આપણે ઘેર પુત્ર જન્મ થયો છે. પ્રભુ પ્રત્યેની પૂજામાં મારાથી કંઈક ઓછા પામી હશે એટલે જ મારાથી પુત્રનું મુખ નહીં જોઈ શકાય. કઈ વાતો નહીં, જેવી ઈશ્વરે ઈચ્છા. જ્યોતિષાચાર્ય, તમે પધારો. અરે રાણી, સુખની સાથે સાથે થોડું સુખ હોય તો સુખની સાચી કિંમત સમજાય છે. ભગવાન શંકરે હળહળ પચાવ્યું.
भविष्यवाणी कही इनाम कहो चाला नरेश आपना आगमन नु कारण शु सोलंकी नरेश आप जेम कुशल छो के नहीं ये जोवा जो अहीं आवे इच्छा तो मारी हती के तमने घणा वखत थी मळ्यो नतो परंतु आप तो जाणो छो के घणा वर्षो पछी अमारा जीवन मां सोना नो सुगंध आव्यो चाला नरेश ये वधामणी ना समाचार मने मळे त्यारे मारा आनंद नो कोई पार न रह्यो हुं आपने त्यां क्यारे आवुं क्यारे मळुं ए विचार मारा मन मां रम्या ज करतो हतो केम छे आपने खबर अंतर खबर तो सारा छे परंतु पत्नी नो अंतर वधी गयो पुत्री नो जन्म आपती वेळाए एमने वस्तु लागी एक तरफ पुत्री ने जन्म बीजी तरफ मौत से भालू गई अरे चावला नरेश जीवन मृत्यु ने रबत जेटली करी शकाती नथी एटली तारी पण शकाती नथी आपने ता राजकोड़ी नो जन्म थयो ए वात मैं जाणी हती परंतु आपनी पत्नी ने मृत्यु नी वात मैं आजे जाणी ए मृत्यु ना समाचार मैं आपने जाणी जोईने ज कह्या न हता कारण के आपने त्या राजकोड़ी नो जन्म थयो हतो अरे चौपाट जेवी रमत छे जिंदगी दी हारी जाइए तो ये दाव तो रमवाज पड़े सोलंकी नरेश ये दाव रमवाज में ही आ रहे हो तो नाखो दाना सोलंकी नरेश आ चौपाटी रमत ना दाना नाखवा नथी आयो परंतु आपना राजकुमार अने मारी राजकुमारी ना जीवन नी रमत ना दाना नाखवा ना आयो एमा हार आपनी अने जीत मारी छे अरे आमा न तो जीत आपनी छे न तो मारी हार कारण के आप आपनी पुत्री आपीने पुत्र मेळवो छो तेम हूँ पुत्र आपीने आपनी पुत्री मेळवो छो सोलंकी नरेश तुम्हारो मांग स्वीकारो छो स्वीकारवू ज पड़े चावला नरेश कारण के आपे तो मारा मौनी वात कही थी पण तो सोलंकी नरेश आ वातनी जाण राजमाता ने करवी जोईए एमनु मन पण जाणवू जरूरी छे ज्यारे बन्ने आत्माओ एक होय तो बन्ने जने पूछवानी शी जरूर मारी हा मैं एमनी हा समझजो पण मने वात तो करवी हती पुत्रना लग्न नक्की करू छो ने मने जान पण नथी करता केम मारो निर्णय आपने मान्य नथी मान्य नथी एम नथी कहती महाराज पर छे ने પોતાનું અસ્તિત્વ નથી હોતું એને તો ચાલવું પડે છે જેનો પડછાયો બન્યા હોય એની સાથે સાથે છતાંય મન મન છે પુત્રને લગ્નની એને પણ હોશ હોય છે મેં એને ક્યાં ના પાડી છે પરંતુ ચાવલા નરેશને પુત્રીનું માગવું સામેથી ચાલીને આવ્યું હોય અરે ખુદ ચાવલા નરેશ જ વાત લાવ્યા હોય તો સ્વીકાર્યા સિવાય છૂટકો નહોતો પાટણના નરેશની શાક કે જીવી તેવી નથી એવું ક્યાં નથી જાણતી પણ આટલી ઉતાવળ નહોતી કરવી કારણ કે રાજકુમારમાં રાજકુમારમાં શું વાત છે મહારાજ રાજકુમારમાં વર્ષો વિતતા શારીરિક અને સમજણ શક્તિમાં ફેરફાર થશે રાજકુમાર મોટો થયા પછી એનું મન જાણીને સત્પન કરીએ તો એટલે ચાલી આવતી પ્રણાલિકાનો હું ભંગ કરું આપણા રીત રિવાજ પ્રમાણે પુત્ર પુત્રી નો જન્મ થાય એ પહેલા સંબંધો જોડાતા હોય છે પછી એ સંબંધો નું વચનો નું પાલન પ્રાણ જાય તો પણ કરવું પડે છે જેવી આપની આજ્ઞા અને એક બીજી વાત રાજકુમાર ની માનસિક અને શારીરિક શક્તિ જોતા એમને શસ્ત્રવિદ્યા શીખવવી જરૂરી છે આપની યોગ્ય વિચાર કર્યો છે પણ શસ્ત્રવિદ્યા શીખવ શકો એક જ માણસ તલવાર ચલાવવાની કુશળતા જાણે છે એ છે રેવાશંકર જાતે બ્રાહ્મણ છે પણ જ્યારે તલવાર ચલાવે છે ત્યારે બલબલા ક્ષત્રિયોનું પાણી ઉતારી નાખે છે રાજકુમારની શસ્ત્રવિદ્યા શીખવા સત્વરે રેવાશંકરને ત્યાં મોકલી આપો વાહ વાહ આ ઉપર સરસ એવી રીતે બરોબર બરોબર વાહ કુંવર વાહ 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 બહુ સરસ હા દુર્જન તલવાર બાજી શીખવાનું કારણ સમજે છે કારણ હું ના સમજી એવો બુદ્ધો નથી ગમે તેમ તો તમારો દીકરો છું હા સાબાસ દુર્જન તો કર વાત અરે આવો શિષ્ય મળે તો ગુરુ માટે ગૌરવ ની વાત કહેવાય બેટા પણ તમારો પુત્ર કેમ શીખતો નથી એને તીરે ઉભારીને તમાશો જોવાની આદત છે અને શસ્ત્ર ને હાથ હડાવવાની ના પાડે છે બેટા હું એને પૂછી જાઉં ભલે ચાલ એક દાવ થઈ જાય નહીં ઈની ઈ ઈમાં ઘૂસે તો ઈની ઈ થઈ જાય એટલે જોયું આ બોલે છે પણ આ રીતે ઈની ઈ એટલે તલવારની ધાર અને ઈમાં ઘૂસે એટલે શરીરમાં ઘૂસે
અને એટલે ઈની ઈ થઈ જાય એટલે શરીરની ચાળણી થઈ જાય. સરસ સરસ સરસ, તમે બંને જણા મિત્રો થવાને લાયક છો. પિતાજી બરાબર કહે છે ને? હા, ઈની ઈનો ઈ થવા લાવું છું અને ઈનો ઈ જ થઈ તો મિલા હોત. શાબાશ. ચાલ ઘોડા પર આવી જા. તમે બધી જ વિદ્યામાં પારંગત થયા છો, હું તમને આ ઘોડી ભેટ આપું છું. ગુરુદેવ, આપે મને જે જ્ઞાન આપ્યું છે એ માટે હું આપનો ઋણી છું. બોલો, ગુરુદક્ષિણા શું આપું? રાજપુત્ર, તમે બધી જ વિદ્યામાં પારંગત થયા છો એ જ ભારે મન મોટી ગુરુદક્ષિણા છે. છતાંય તમે કહો છો તો ગુરુદક્ષિણામાં માગું છું કે મને મારા પુત્ર ભગવાનની ખૂબ ચિંતા છે. મારા મૃત્યુ પછી તમે એની સંભાળ રાખજો. ભલે ગુરુદેવ, ભગવ મારો મિત્ર છે અને મારા ગુરુદેવના પુત્ર હોવાથી એ મારા જીવ કરતા વધારે વાલો છે. પિતાજી, હું ઈનો ઈ થઈને રહીશ અને ઈનો ઈ વાંકો નહીં વળવા દઉં. એટલે વાળ વાંકો નહીં વળવા દઉં. હા જો દુર્જન, મેં બધી વિદ્યામાં તને પારગમ કરાવ્યું, હવે બાકીની તરકીબ તારા હાથ. તમે ફિકર ના કરો પિતાજી, તમે મને એ વિદ્યા આપી છે કે સૌ કોઈ જોતા જ રહી જાય. આવતીકાલે મારા કર્તવ્ય જોજો પિતાજી. તમે લોકો ચોકી પહેરો કેમ નથી કરતા? બરાબર દેશપાલ, તમે જઈને આરામ કરો, હું પોતે જઈ પહેરો કરું છું. દુર્જનસિંહ, મારો ઘા ખાલી ન જાય, એ ભાગી ભાગીને આટલામાંથી દૂર નહીં જઈ શકે. તપાસ કરો તમે. તમે બતાવેલા બધા જ દાવપેચ મેં એના પર આજ, પણ દરેક વારી મારા કરતા વધારે સારા અને ચડિયાતા દાવપેચ બતાવતો હતો. એટલે નાલાયક, તું એમ કહેવા માંગે છે કે મારામાં આવડત નથી? હું એમ નથી કહેતો પિતાજી, પણ લોકો એમ કહે છે કે કૂવામાં હોય તો હવાડામાં આવે ને. ચૂપ કર. ઠીક છે, તમે કહો છો તો ચૂપ થઈ જાઉં છું, પણ પિતાજી, આ વખતે મને કોઈ એવી તરકીબ આપો કે ન રહે પાસ ઓર ન પચે પંચરી. તેજપાલ લગ્ન કરવા તૈયાર થશે? કેમ, તેજપાલને પાટણની રાજકન્યા પસંદ નથી? રાજકુમારીની વાત નથી રાજન. તો કઈ વાત છે?
હવે તેજપાલની ઈચ્છા હોય કે ના હોય મેં તો ચાવડા નરેશને વચન આપી દીધું છે નાનપણમાં જ તેજપાલના લગ્ન પાટણની રાજકન્યા સાથે નક્કી કર્યા હતા એટલે હું તો જાઉં છું લગ્નની તિથિ નક્કી કરવા કેમ રાણી મૂંગા થઈ ગયા જવાબ કેમ નથી આપતા હું કેમ મૂંગી છું જવાબ તો આપું છું છતાંય આપના મગજમાં વિચારોનું વાવાઝોડું વાઈ રહ્યું છે એ ભાવ આપના મુખ પરથી હું વાંચી શકું છું હું વિચાર કરતી હતી આપણા વચનનો આપે જે નક્કી કર્યું છે એમ જ થશે એમ આપ માનો છો પણ થશે એ જ જે ઉપરવાળાએ ધાર્યું હશે એની વાતમાં તો કોણ મિનબેક કરી શકે એમ છે પરંતુ આપ રાજકન્યાને મળ્યા નથી આટલી નાની ઉંમરમાં ભક્તિ રસમાં ગળા ડૂબ છે અરે ભક્તિ પરાયણ છે ભક્તિ પરાયણ પહેલા મારી આરતી ઉતાર મારી પૂજા કર મારે પુષ્પો ચડાવ એના પછી જા આરતી ભગવાન ને ઉતારી પુષ્પ પ્રભુ ને ચઢે રાસ્તે આવતા દરેક પથ્થર ભગવાન નથી હોતા ભગવાન મારો કોઈ ઈરાદો નથી સોનલ હું તો તારો ભગવાન એટલે કે તારો ભરતાર થવા માંગુ છું આસ્તામાં મોડું જોયું છે જ્યારે કોકની આંખમાં પોતાનું પ્રતિબિંબ જોવા મળે તો પછી અરીસામાં મોડું શો માટે જો સોનલ મારી આંખ સામેથી દૂર થા આજે હું દૂર થવા માટે નહીં પણ તારી નજીક આવવા માટે આવ્યો છું સોનલ આજ તને તારો ભગવાન પણ બચાવી નહીં શકે ખબરદાર એક પણ ડગલું આગળ વધ્યો છે તે દુર્જન રૈયતની રક્ષા કરનાર રાજાલાલ ન્યાય ની એમ તો જોઈ લે જીવની પરવા કર્યા વગર સામનો કર્યો આ બદલ તમારું જેટલો ઉપકાર મને એટલું ઓછું છે ઉપકાર તો તમે વાળી રહ્યા છો આને બદલે વાળ્યું કહેવાય આ તો ઘાયલ થયેલાને મલમપટ્ટી કરું છું એક અબળાને દુર્જનના હાથમાંથી છોડાવી એને બદલો વાળો કહેવાય મેં તો મારી ફરજ પૂરી કરી છે અરે કોઈ છે જી મહારાજ જાઓ જલપાની વ્યવસ્થા કરો હવે કહો આપનું આગમન કેમ થયું ચાવડા નરેશ મારે ત્યાં પુત્ર જન્મના સમયે તમે મિત્રતાના દાવે માગુ લઈને આવેલા આજે હું એ મિત્રતાને વધારે ગાઢ બનાવવા માંગુ છું આપના મોમાં ઘી સાથે
તો પછી લગ્ન ક્યારે લેવાનો નિર્ધાર થયો છો? આપની ઉતાવ એ મારી ઉતાવ. તો પછી લગ્નની તૈયારી માટે 15 દિવસ પૂરતા છે ને? હા હા, પુત્રનો જન્મ થાય એટલે બાપ લગ્નની તૈયારી રાખતો જ હોય છે. તમે કહો તો આવતીકાલે જ લગ્નની તૈયારી કરીએ. અરે ચાવડા નરેશ, તમારે તો નહીં પણ મારે તો 15 દિવસનો સમય જોઈશે ને. આજથી 15મા દિવસે હું જાન લઈને આવી પહોંચીશ. સોલંકી નરેશ, આપનું સ્વાગત કરવા હું ખડે પગે તૈયાર રહીશ. તો જય માતાજી. જય માતાજી. અને મંજુ, હું આખા મહિને શોધી આવીને તું અહીં છે? અહીં ના હું તો ક્યાં હું? તમને તો ખબર છે ને કે થોડા દિવસ પછી પૂનમ છે અને દરેક પૂનમે માતાજીનો ગરબો શણગારવાનું કામ તો હું જ કરું છું ને. મારી દાવી દમરી સખી મંજુ, તમને કે સાસુ જશે તો મને ઘણી પણ નહીં ગમે. અને કુંભરીબા, તમે પણ જશો પછી મને શું ગમશે? છું તો તમારી સખી, સગી બહેન કરતા એ વધારે ફેર કરું છું. અને તું બહેન જે હંમેશા મારી સંભાળ રાખે છે અને તમે વારે વારે સંભાળો છો સોલંકી કુંવર કેશવાલને, શું કામ ન સંભાળો? એ તમારી મદદે દોડી આવ્યા. ઘડીના છઠ્ઠા ભાગમાં તો દુર્જીનસિંહને ધૂળ ચાટતો કરી દીધો. હવે શૂરવીર પર કઈ સ્ત્રી વારી ન જાય. તું સાચું જ કહે છે મંજુ. તે દિવસથી મને બીજા કશામાં લાગતું નથી. આવે છે તો એમના સ્વપ્ન આવે છે. આવું કેમ થતું હશે મંજુ? આને કુંવરીબા પ્રેમ કહેવાય? પ્રેમ પ્રેમ. મારે તારી સાથે અગત્યની વાત કરવી છે. દીકરી, બગીચાની ક્યારીમાં ખાતર નાખી છોડ વાવી પાણી સ્થિતિ છોડ ઉછેરે છે મારી, પણ જેવું એ છોડ ઉપર ફૂલ ખીલે એને ચૂટી જાય કોઈક બીજું. વિશ્વના દરેક મા બાપની હાલત એ માળી જેવી હોય છે. દીકરીને જન્મ આપે છે, ઉછેરે છે, અને જ્યારે ફૂલ જેવી મહત્વ આંગણે એને ચૂટી જવા કોઈક બીજું આવી ચડે છે. કેમ આવી વાત કરો છો પિતાજી? દીકરી, એ ફૂલ તું છે. આ સુધી સુવાસ ફેલાવી પિયરિયામાં, હવે સુવાસ ફેલાવજે સાસરિયામાં. એટલે પિતાજી મારા લગ્નનું નક્કી કરો છો? હું નથી પરણવાની. પિયર છોડીને ક્યાં નથી જવાની? દીકરી ભલે પિયરિયામાં ખીલતું ફૂલ હોય, પરંતુ એને સુવાસ ફેલાવવાની હોય છે સાસરિયામાં. દીકરી એ તો પારકું ધન કહેવાય, એટલે જ બાપ કન્યા દાન કરે છે. બેટા, જ્યારે તું નાની હતી ને ત્યારે મેં તારા વેવિશાળ નક્કી કર્યા હતા. હવે તું ઉંમર લાયક થઈ એટલે તારા લગ્ન પાકા કરું છું. પણ પિતાજી. શી વાત છે, કેમ અચકાય છે? પિતાજી, મારી ભૂલ ગણું તો થઈ, પણ મેં મનોમન નક્કી કરી લીધું છે કે પરણીશ તો. તું ક્યાર પરણીશ? ક્યાં હું પરણાવીશ? નહીં પિતાજી, મારી માતાને મળી ગયા બાદ તમે જ મને માથી માન મમતા આપી છે. મને ક્યારે માની ખોટ સાલવા દીધી નથી. મારા પર તમારો અધિકાર છે, પણ પિતાજી મારી જાત પર મારો એથી વિશેષ અધિકાર છે. મારી પરણી છે મારા મનના માણિકર ચૂકી. કોણ છે તારો મનનો માણિકર? સોલંકી નરેશને રાજકુમાર તેજપાલ. તો તમારો સ્વાદ અદ્ધર કરી નાખ્યો દીકરી. મેં તારા લગ્ન સોલંકી નરેશના કુંવર તેજપાલ સાથે જ નક્કી કર્યા છે. સાચી પિતાજી? હા બેટા, તારા સુખમાં મારું સુખ સમાયું છે. હું જાઉં છું અને તારા લગ્નની તૈયારી કરું. માતાજી, તું જ તો છે સૌની સંભાળ રાખનારી, હાજરા હજુર સંકટ દૂર કરનારી.
હું જાણું છું કે ઈશ્વરે મને રૂપ ફાંસી ફાંસીને આપ્યું છે માં આ બધી વાત સાચી તું બધું જાણતી હોવા છતાં તે મારા લગ્ન લેવડાવવા માં પૃથ્વી પર ભટકાઈ પડીશ એના ડરથી હું ફફડું છું માં હું ફફડું છું પણ માં તું મારા પિતાજીને સમજાવ આ લગ્ન શક્ય નથી એમ જણાવ મેં કોશિશ નહીં કરી હોય દીકરા પણ એમણે જ્યારે કહ્યું કે ચાવડા નરેશને વચન આપી દીધું છે ને એમની રાજકુમારી જોડે તારા લગ્ન લઈ લીધા છે તો એમનું વચન ન ઉઠાવાય એ જોયા સિવા મારે કે તારી પાસે બીજું કોઈ માર્ગ નથી રહ્યો દીકરા પણ માં એને જ્યારે ખબર પડશે કે એના લગ્ન એના જેવી સ્ત્રી જોડે થઈ રહ્યા છે ત્યારે એના હૃદયના ફુક્કારા બંધ થઈ જશે એના પગ નીચેથી ધરતી ખસી જશે એના સુંદર સ્વપ્ન બળી જશે માં તારા જેની સાથે લગ્ન થઈ ગયા છે એ રાજકુમારી ખાનદાન છે એ તારાને મારા કરતા આપનો રહસ્ય વધારે છુપાવશે દીકરા વધારે છુપાવશે માં માં હું શું કરું માં હું શું કરું માં તમારે જેમ બીજાના મનમાં બેસી જતા અમને નથી આવડતું અને મને આવડે છે અરે તમને તો સામા માણસને વશ કરવાની એ વિદ્યા આવડે છે કે ભલ ભલા ભૂપતિ પણ તમારું શરણ સ્વીકારે અને તમને તો ભગવાને રૂપની સાથે સાથે બુદ્ધિ પણ એટલી સતેજ આપી છે કે કોઈ પણ માણસ તમારા ભીતરમાં ડોક્યું કરવા લલચાય અહીં તમે રાત દિવસ કુમાર તેજપાલના નામની માળા જપો છો તો ત્યાં બિચારા એમને જીવની શી હાલત થતી હશે પણ એ તો કહો મારા લગ્ન હાય મારી ભાઈ પછી પછી શું મારા નસીબની સૌની ઈર્ષા થાય એવી વાત બની છે મેં મનથી જ્યાં નક્કી કર્યું હતું ત્યાં જ પરણાવવાનો પિતાજીએ નિર્ધાર કર્યો છે એમ વાત છે એટલે જ કુંવરીબા ધરતીને નહોતા આવતા કુંવરીબા મેં સાંભળ્યું છે કે તમારા ભરથરમાં કંઈક ખોડ ખાંપો છે ચુબાવલી થામાં સાચું કહું છું કુંવરીબા સિંધુર સાચું કહે છે મારા મનનું માની લેતો ઇન્દ્ર છે ઇન્દ્ર સાચું છે તેજપાલ કુંવર તો ઇન્દ્રને પણ શરમાવે એવા રૂપાળા છે દુર્જન આ છેલ્લી તક છે આ તક ગુમાવીશ તો કાયમ ને માટે હાથ ઘસતો રહી જઈશ ધીમેથી બોલો પિતાજી દિવાલને પણ કાન હોય છે આ વખતે તો મેં પણ ફેસલો કરી લીધો છે કા તો આ પાર કા હાને પાર આ વખતે પિતાજી રાજકુમારી મારા હાથમાંથી નહીં છટકી શકે નહીં છટકી શકે બરાબર હું એનું ઈ કરી નાખીશ પણ પેલો દુર્જન છે ને એ રાજકુમારીને એનું ઈ કરી નાખશે એટલે દુર્જન રાજકુમારીને ઉપાડી જશે હા અરે પણ તો તને મોકલું છું શું કામ દુર્જનસિંહને રખડવાનું કામ તારું અને રાજકુમારીને સંદેશો દેવાનું કામ તારું હા હવે તમે એની ઈ કરોમાં હવે હું પેલા દુર્જનસિંહની એની ઈ કરીશ કે એનું ઈ કરી નાખીશ તો હવે વખત શું કામ બગાડે બેઠો છો કેમ ઉભો થા હા હું ક્યાં વખતનું એનું ઈ કરું છું હું તો ખોટા રૂપિયાની જેમ એનું ઈ કરીશ અને આ હાલ્યો દુર્જનસિંહ નું એનું ઈ કરી નાખવા હું ઈ સાચો ગયા કામ કુંવરીબા અરે ઓ કુંવરીબા કોણ છે હું છું તમે જેનો વિચાર કરો છો એ તો બેઠા છો ઓલા રાજમહેલમાં અહીં તો હું છું હું તારો વિચાર કરું જુઠ્ઠું બોલો મામા કુંવરીબા મને ખબર છે તમે કોનો વિચાર કરતા હતા અરે હાથમાં કલમ કઈ કવિતા લખતા હતા કે શું હું ગમે તે લખતી હું તારે શી પંચાયત પંચાયત તો ખરી જ ને જેના પર કવિતા લખી છે એને પહોંચાડવી તો મારે જ પડશે ને પુરુષોને કાજુ જ નહીં હોય કેટલા દિવસ થયા કોઈ સંદેશો જ નથી કુંવરીબા
કુમરીબા તમારા માટે કોઈ માણસ સંદેશો લાવ્યો છે. મંજુ જા મંજુ જા, તું ભી કેમ છે? જા ને ઝટ જા. જાઉં છું કુમરીબા, જાઉં છું. આટલા અધીરા ન બનો. કોનું કામ છે? કામ તો નતું મારે, પણ તમને જોયા એટલે મને યાદ આવ્યું કામ. શું નામ છે તમારું? મારું નામ ઇનુઈ. ઇનુઈ? હા, ઈ એટલે મારું નામ ભગો. તમારા માટે એક સંદેશો છે મારી પાસે. સંદેશો? મારા માટે? આજ તો તમારા સિવાય બીજું તો કોઈ દેખાતું નથી. અમારા રાજકુમાર તમને મળવા માટે ઈના ઈ થયા કરે છે. તો એ સંદેશો મારા માટે નહીં, પણ અમારા કુંવરીબા માટે છે. એટલે તમે રાજકુંવરીબા નથી? વાંચી નાખ્યું ને ભગા ઈનુઈ, એટલે તમે તમારી રાજકુંવરી ના ઈના ઈ લાગો છો, જેમ અમારા રાજકુમાર નો હું ઈનો ઈ છું. ખરી વાત ને? હવે આ તમે કોઈને કહેતા નહીં, નહીં તો રાજકુમાર મારું ઈનું ઈ કરી નાખશે. હા માટે કોઈ ઈ છે? માફ કરજો. શા માટે? મેં તમારો હાથ પકડ્યો. જિંદગીભર આખે હાથ પકડી રાખવાના ઔરતાની સેવા છે, અને તમે આમ ઘડીભર હાથ છોડી દીધો. એ તો ભૂલથી પડાવ્યો હતો. એટલે હાથ પકડ્યો એ ભૂલ નહોતી? હાથ પકડીને ભૂલ થઈ જાય તો? ભૂલ કોની? મારી કે તમારી? હા, ભૂલ નથી તમારી કે નથી મારી. તમને ને મને ભેગા કર્યા એ વિધાતાની ભૂલ નથી, એ તો છે જોગ સંજોગ. જોગ સંજોગ? ક્યારેક માનવીના જીવનમાં એવા સંજોગો સર્જાય છે કે ન થવાનું થઈ જાય છે. તમારી વાત સાચી છે. હું તો દુર્જન સિંહના પંજામાં સપરી હોઉં, મારા જેવી અબળાયાની છોડવા તમે એટલે એકાએક ક્યાંથી પ્રગટ થાવ? એ તો એક સંજોગ. એ સંજોગ મારા જીવનમાં મધુરો પ્રસંગ બની ગયો છે. એ મધુરો પ્રસંગ અધૂરો રહી જાય તો? અધૂરો શા માટે રહી જાય? એ પ્રસંગ પુરુષ થશે. હું તો મનોમાં તમે જ વળી ચૂકી છું. માણસ ધારે છે કઈ અને ઈશ્વર કરે છે કઈ? શી વાત છે? હું તને કેવી રીતે સમજાવ? કયા શબ્દોમાં સમજાવ? અને હવે આ વાત નહીં કરું તો આપણા લગ્નની આડે માત્ર ગણતરીના દિવસો જ બાકી છે. એ દિવસો આમ બીતી જશે. આપના લગ્ન થશે પછી તમારા મનની વાત શાંતિથી કહી દો. સોનલ, ઉભી રહે સોનલ. બૈરાની જાતનું આ દુઃખ, જ્યારે બોલાવો ત્યારે ના આવે, અને ના બોલાવો તો દોડતા આવે, અને આવે એટલે ઈનું ઈ કરી નાખે. હા, અરે કોણે મારું ઈનું ઈ કર્યું? મને કે હું એનું ઈનું ઈ કરી નાખું? અરે મારી ધડકતી ઢેલ, તું શાંત થા. તારા તું મારા પડખે હોય પછી કોઈની મજાલ છે કે મારું ઈનું ઈ કરી નાખે? પણ તને આવતા આટલી વાર કેમ લાગી? એક તો ચોરી છુપી થી મળવાનું, અને એમાંય જો કુંવરીબાને ખબર પડી જાય તો એ તો મારું ઈનું ઈ. હા, તારું ઈનું ઈ કરી નાખે. ખરી વાત ને? હવે તું ખાલી ઈનું ઈ જ કર્યા કરીશ કે બીજું પણ કઈ કરીશ? અરે અરે મારી હરક પદુડી, તું મને કે અને હું ના કરું? બોલ, તું કે કરવા તૈયાર છું? બેહી જા. હા બોલ, મારે શું કરવાનું છે? તો જો, આપણા લગ્ન પછી ઘરનું બધું જ કામ તારે કરવાનું. વાસણ માંજવાના, કપડાં ધોવાના, રસોઈ કરવાની, પાણી ભરવાનું. અને બાળકો? શું? એટલે બાળકો મારે રમાડવાના? હા તો. અરે બાપરે, તો તું શું કરીશ? હાથ છે ને છોડવા માટે પકડ્યો છું, હવે તો ચોરી ના ચાર ફેરા ફરી પછી જ છોડીશ તારો હાથ. આ ભગો કોણ છે? ભગો તો છે. હું તારો કોણ છું?
તું મારો ભાઈ. અરે રેવા દે રેવા દે, તું મારી વહુ અને ભગવો તારો ભાઈ. હવે જા જા ડોહા, કોઈ દાડો ચાટલામાં મોઢું જોયું છે? એ મંજુ, એક દી તારે ડોહી થવાનો વારો આવશે. હા ભલે ભલે, હવે તું જાને મંજુ. એ મંજુ, ભગા તને ભાંગી નો નાખો તો મારું નામ જગલો ને. રાજકુમરી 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 રાજકુમરી, તે દિવસે મારું અણછાજતું વર્તન હતું એની માફી માંગવી હતી, મને માફ કરી દો. તમે એવું કહીને મને શરમમાં નાખો છો. હા બરાબર છે, હું એને જ લાયક છું રાજકુમરી. હજી મારો હું મારા પાપની માફી માંગુ છું, મને માફ કરી દીધો ને. ગાલ લાવો, આગળ ગાલ લ્યો, હજુ લાવો લ્યો. હા રાજકુમરી, હવે તો મને માફ કરી દીધો ને રાજકુમરી, મારો હાથ સ્વીકારશો? રાજકુમરી, તો હું તને મારી રાણી બનાવીશ. રાણી આશો બગાટું, હું તો ઈનું ઈ થઈને આવ્યો તો, પણ તમે તો મારી ઈને ઈ કરી નાખી. તારી આ હિંમત મારી સાથે મશ્કરી કરે છે, અહીંયા શું કરતો હતો? ઈનું ઈ કરતો હતો. આજ પછી જો ઈનું ઈ કર્યું છે ને તો તારું હું ઈનું ઈ કરી દઈશ, સમજો? ચાલ ભાગ અહીંથી. મંગલમ ભગવાન વિષ્ણુર્મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષમ મંગલાયતનોહરીદેવલગ્નિનંદેવતારાબલમ ચંદ્રવદંદરેવ વિદ્યાબલમ દૈવલમ દરેવ લક્ષ્મીબલેન્દ્રેયુગ્મસ્મર. મંગલમ ભગવાન વિષ્ણુર્મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષમ મંગલાયતનોહરીદેવલગ્નિ ક્ષ્યા પુણ્યકલ્યાણ વૃદ્ધિરા વિનાયક પ્રિયા નિત્યં તાં ચ સ્વસ્તિં બ્રવંતુ નાચરેવ લગ્નં સુજિતં તદેવ તારાબલમ્. તો લંકી નરેશ, તું મારી દીકરી નથી વળાવતો, પરંતુ મારું કાળજું વળાવું છું. મારી દીકરીને કાટો શું કહેવાય એની પણ એને જાણ નથી. ચાવડા નરેશ, તમે નિશ્ચિંત રહો, અમારી ત્યાં રાજકુમરી જ્યાં જ્યાં પગલા મારશે ત્યાં ફૂલો પથરાયેલા હશે. હું દીકરાની વહુ લઈ જાઉં છું, પણ મારી દીકરીથી અધિક રાખે. તો લંકી નરેશ, મારી દીકરીનું જીવની જેમ જતન કરજો. તમારે ચિંતા કરવાની કાંઈ જરૂર નથી. ચાવડા નરેશ, હવે આંસુ ખાઓ અને હસતે મોરે દીકરીને વિદાય આપો. અવસર જેવો છે, કોણ કોને આશ્વાસન આપે? સાસરે નથી જાતી, પિયર જાય છે, પિતા સ્વરૂપે તારા સસરા છે અને માતાનું સુખ આપે એવા તારા સાસુ છે. પિતાજી, તમારા વિના એક પણ દિવસ નહીં ગમે. દીકરી, પતિનું સુખ મળશે એટલે પિતાની છત્ર છાયા બી સારી જ પડશે. તારા પતિની આજ્ઞા મર્યાજે અને એના સુખમાં સુખી રહેજે. બેટા, એની લાજ રાખજે, સુખી થાજે. હવે આંખમાંથી આંસુ લૂછી નાખ બેટા. આંખમાં આંસુ હશે તો સામેનો રસ્તો ચોખ્ખો દેખાશે નહીં. આવજે બેટા. અરે કોને મારું ઈનું ઈ લીધું? અરે એ ઈનું ઈ વાળા ભગલા, જો તું મને ઓળખતો નથી, હું 64 જોગણી ને 52 દેરા ધૂણવા વાળો રાખડી બંધ ભૂવો છું. તને કહી દઉં છું કે તું મંજુના માર્ગ માંથી હટી જા. એમ? હા. તમે એના બાપા છો? ના. તમે એના કાકા છો? ના. એના મામા છો? ના. એના દાદા છો? ના. તો પછી તમે છો કોણ? હવે હું ઈનો ઈ છું. હવે ઈનો ઈ તો હું છું. હવે એક જ્ઞાન માં બે તરવાર નો શોભે. તો પછી એક ઘોડે બે અશ્વારે ના શોભે. એલા, એનો ફેસલો તારે દાદાની દેરી પાસે આજે મહાડ માં. ઈ મહાડ માં તો ઈ ભૂરી નો હું ઈનો ઈ ના બનાવી દઉં તો મારું એ નામ ભગલો નહીં, સમજા? ભગલા તારા હાડકા નો તોડી નાખો તો મારું નામ જગલો નહીં. માં, માં,
માં તું બધું જાણતી હોવા છતાં ન જાણવાનો ડોળ કરે છે, આંખ આડે કાન લાવવાની કોશિશ કરે છે. દીકરા, અત્યારે તને માં પાસે નહીં, તારી પત્ની પાસે હોવું જોઈએ. એ તો જગતનો નિયમ છે માં, તે મારી પાસે જે કાર્ય કરાવ્યું છે એનો નિયમ આ જગત પાસે તો શું, ત્રણેય ભુવન પાસે એવો નિયમ નથી. માં, તે એવું કાર્ય કર્યું છે કે જેનો આ જગતમાંથી જોટો નથી. એક સ્ત્રી સાથે એક સ્ત્રીના લગ્ન, આ બધી રાજ રમત છે દીકરા. હે રમત જે જીતી જાય એને જગત કુશળ રાજવી કહે છે. હું જે ધર્મ સંકટમાં ફસાયો છું એમાંથી બચવાનો માત્ર એક જ માર્ગ છે, અને તે આપ ખા. પાગલ તો નથી થઈ ગયો ને? કેટ કેટલી માનતાઓ પછી તારો જન્મ થતા, તારો જન્મ થતા અમારા જીવનમાં કરોડો દીવાઓ પ્રગટ્યા છે, અને આજે આઘાત કરીશ એવો એક જ શબ્દ બોલીને અમારા જીવનમાં પ્રગટેલા દીવાઓ એક જ ફૂંકે ઓલવી નાખવા માંગે છે. તો શું કરું માં, શું કરું? દીકરા, સત્ય સૂરજ જેટલું પ્રકાશમાન હોય છે, પણ છૂટાનું વિકરાળ અંધકાર. એક વાર માણસ છૂઠું બોલે કે એ છૂટાણાને સત્યનું રૂપ આપવા અનેક જુઠ્ઠાણાનો સહારો લેવો પડે છે. એક કુંવારી કન્યા પાસે જુઠ્ઠાણાનો સાથ લઈ અને અસત્યનો માર્ગ અપનાવવાનો છે? હા દીકરા, રાજકુમારીને તારી પત્નીને સુહાગરાતની દિવસે જ તારે કહેવું પડશે કે આપણે એક સહ્યા કરીશું, શરીર સંબંધ બાંધશું, તો મારી મા પર મોતનો પડછાયો ફેલાશે, મારી મા મૃત્યુ પામશે. રાજમાતા, નીચે આપની રાહ જોવાય છે. આનંદ મંગલના ગીત ગાવા માટે કુંવર તેજપાલની રાહ જુએ છે બધા. રાત્રિ રે રંગ ચૂડી લ્યો, સાસરિયા માં વાલા મને
छोड़ी लो राति रे रंग चूड़ी लो भैया ना हार जेवो परनो प्रीतम मारो भैया ना हार जेवो परनो प्रीतम मने प्राण थकी वालो मारो कंतरे राति रे रंग चूड़ी लो राति रे रंग चूड़ी लो छायो छायो रे छायो छायो रे हो छायो छायो रे वन मा छायो रे छाये बेसना रे बड़ी छेल रे वन मा छायो रे छाये बेसना रे बड़ी छेल रे वन मा छायो रे छायो छायो रे छायो छायो रे छायो छायो रे वन मा छायो रे छाये बेसना रे बड़ी छेल रे वन मा छायो रे छाये छायो छायो रे छायो छायो रे छायो छायो रे वन मा छायो रे छायो बेसनारी बड़ी खेल रे वन मा छायो रे छायो बेसनारा छायो छायो रे छायो छायो रे छायो छायो रे वन मा छायो रे छायो बेसनारी बड़ी खेल रे वन मा छायो रे તારું કઈ જ નથી થવાનું તારે એને કહેવાનું કે તને મેના બનાવી દે હા તું મેના ને હું પોપટ પછી આપણે બંને આંબાની ડાળે મેના ને પોપટ ઝૂલ્યા કરે શું થયું તને મસ્કરી સુજે છે મારો તો જીવ જાય છે જો તારે ઘણી જરૂર નથી મેં બધો જ વિચાર કરી રાખ્યો છે મશાન ની અંદર 64 જોગણીઓની આરાધના કરતો ભૂવો હું બનીશ અને તું તું ડાકણ એટલે ડાકણ હોવાનો ડોળ કરજે એટલે પછી આપણે બંને જગાના છકા છોડાવી દઈશું પછી તો આંબાની ડાળે મેનાને પોપટ જુલ્યા કરે काली काली महाकाली इंदर की बेटी ब्रह्मा की साली दाएं हाथ से बजा दे तू ताली तेरा वचन न जाए खाली अटकू तुझे झटकू तुझे तुझे बचाओ महाराज बचाओ तू अच्छा जगा તમે તો ત્રિકાણ જ્ઞાની લાગો છો મહારાજ ઓ દિન દયાળુ તમે મારું નામ ક્યાંથી જાણ્યું મહારાજ અરે જગત અત્યારે તું અહીં જે કામ માટે આવ્યો છે એ કામ ની મને ખબર છે મારા પ્રભુ વા શાંતિ રાખો પ્રભુ મંત્રુ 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 આ તો જોગણે છે બાબુ બચાવ બચાવ મને બચાવ પ્રભુ આમ તો ત્રિકાળ જ્ઞાન છો અરે જગા અભી હું તારી મંજુને પ્રગટ કરી દેઉં છે એ જાદુગર ની માં છે તો મેં ઉસકા જાદુગર કા બાપ હે અરે બાપુ તમે તો મારા બાપ છો મને બચાવ આમ બંધ કર દે હા કર દે દેખ અભી મંજુ આતી હે આવા દેવો મંજુઆ મંજુઆ પ્રભુ મને તો આ ભૂતાવળ ના અવાજ થી ડીક લાગે છે પ્રભુ લે પછાત રાખ પછાત રાખ અભી નહીં ડર લગેગા મંજુઆ પ્રભુ મેં બચાવી લો પ્રભુ મેં બચાવો પ્રભુ ગોલી ગોલી ખરી કમાલ કરી વા મારી ડાકણ હવે આપણે આપણે
આંબાની દાળ પોપટ મેના પોપટ આંબાની દાળ પોપટ મેનાની દાળ આ ફેરા ફરી લે ફેરા પોપટ આંબાની દાળ જય જગલા જય મગલા પોપટ આંબાની દાળ મે તમારા માટે પૂછમ છે એમ સમજીને પલંગ પરથી નથી ઉઠતો તમે જે કારણે પાછા ફર્યા છે પણ હું જોઈ રહી છું કે તમે જ્યારે જ્યારે મારી નજીક આવ્યા છો ત્યારે ત્યારે તમારું અજબ પરિવર્તન મારી નજરે ચડ્યું છે હું નથી ગમતી તમારી ઈચ્છા વિજય પરિણમવાની હતી અને આપેલા વચન પ્રમાણે મારી જોડી પરાણે લગ્ન કરવા પડ્યા ના ના સોનલ એવું નથી પણ એક વાત મારા મનને કોરી ખાય છે જ્યારે જ્યારે હું તમારી સમીપ આવું છું ત્યારે ત્યારે એ કોરી ખાતી વાત મારામાં કંઈક જુદું જ પરિવર્તન લાવે છે કયો વિચાર તમને દુઃખ પહોંચાડે છે એ મને કહેશો હું તમારા દુઃખમાં સહભાગી થઈશ સાંભળશો તો માથે આપ તૂટી પડશે પગ નીચેથી ધરતી ખસી જશે હું જે વંશમાં જન્મી છું ત્યાં દુઃખને સુખ માની મનનું સમાધાન કર્યું એવા સંસ્કાર ગર્ભવતીમાં પવાય છે આપના લગ્ન થયા પણ એક વાત મારા માતા પિતાએ તમને કરી નથી એ છે જ્યોતિષની વાકેલી અગમ વાણી જો આપણો શરીર સંબંધ થાય તો મારા માતાના મૃત્યુ થાય એવા યોગ છે બસ આટલી મોટી વાત હતી માત્ર શારીરિક સંબંધથી જ પતિ પત્નીનો સંબંધ બંધાતો નથી બંધન તો બંધાય છે બે આત્માના માનવીમાં બીજી ભૂખનો સાથે સાથે શારીરિક ભૂખનો સમાવેશ છે પણ કુંવર તેજપાલ એ ભૂખથી માનવી મળતો નથી હું મારું મન તમે તમારું મન મારી માતાની ભક્તિમાં વાળી લેજો એમ કરશો તો એ મને પરમ સંતોષ મળશે સોનલ સોનલ તારામાં સતી હોય છે સોનલ પૂછું છું ભાગી જાય છે ભાગી જા એક દિવસ સત્યની જાણ થયા વગર રહેવાની જ નથી અને જ્યારે સત્યની જાણ થશે ત્યારે સોનલ જીવતી નહીં રહે ભાગ કહું છું કે ભાગી જા ભાગ હું તને કહું છું કે ભાગી જા ભાગી જા મને લાગે છે કે કુંવર તેજપાલ રાજમહેલ છોડીને ચાલ્યા ગયા છે રાજમહેલ છોડીને ચાલ્યા ગયો પણ શા માટે
તમે એટલો પણ વિચાર નથી કરી શકતા કે એક સ્ત્રી પુરુષ વાલી બીજા બધા સાથે રહી શકે છે, પણ પત્ની સામે એક સ્ત્રી પુરુષ વાલી કેટલો વખત રહી શકે? આ પ્રસંગનો સામનો કરવો એ કઈ જીવી તેવી વાત નથી. અને એટલે શું માનું છું કે કુંવર તેજપાલ રાજમહેલ છોડીને ચાલ્યા ગયા છે, પણ આ વાત જયારે રાજીન જાણશે ત્યારે હું શું જવાબ આપીશ? પણ નાસી જવાનું કારણ કહેશો? મને કઈ સમજાતું નથી. તમે એની વધુ નજીક હતા. સંતાનની વાત માતાથી વધારે કોણ જાણે, અને તમે ઉઠીને એમ કહો છો કે મને કઈ સમજાતું નથી? સત્ય હું તમને કઈ નથી શકતી મહારાજ. એટલે તમે કાંઈક મારાથી છુપાવ્યું છે? શા માટે રાણી, શા માટે? શું છે સત્ય? એક જુઠ્ઠાણું છુપાવવા અને એક જુઠ્ઠાણાઓનો આશરો લીધો, અને આટલી વિકટ પરિસ્થિતિમાં સપડાવું પડશે એની મને જાણ નહોતી. મારા પ્રાણ નીકળી જાય એ પહેલા તમે મારાથી કયું સત્ય છુપાવ્યું છે જરા કહેશો? હૃદય પર પથ્થર મૂકવો પડશે રાજન. તમે મારાથી સત્ય છુપાવ્યું છે એ જાણ્યું છે, ત્યારથી હજારો મણ પથ્થરના વજનથી દબાઈ ગયો છું. વિલંબ ના કરો રાણી, જે હોય તે સત્ય કહો. તમે જેને પુત્ર માનો છો એ પુત્ર નથી, પુત્રી છે. શું કહો છો રાણી? આટલા વર્ષો સુધી મેં તમારું પડખું સેવ્યું, પણ હું તમને જાણી ના શક્યો. તમે મારો પછાયો બન્યા રહ્યા, પણ મારા પછાયાનું પામી ના શક્યો. આજે મારો કોઈ દોષ નથી, તમને પુત્રની ઝંખ ન હતી, અને જ્યારે પુત્રી જન્મી ત્યારે મને થયું, તમે જાણશો કે પુત્રી જન્મી છે તો મારા પ્રત્યે, મારી પુત્રી પ્રત્યે તમને તિરસ્કાર થશે, એટલા માટે હું જુઠ્ઠું બોલી રાજન, એટલા માટે. અને સત્યની મને જાણ ના થાય માટે જ્યોતિષ ઉભો કરી પુત્ર મુખનું દર્શન ન કરવું એ બનાવતી વાત મારા મગજમાં તમે ઠસાવી. રાણી, તમે આટલા કપટી હશો, કાવડો હશો એની મને જાણ નહોતી. અરે મને તમારા પર તિરસ્કાર છૂટે છે, તિરસ્કાર. એમ થાય કે તમારું ઘર વીસી નાખું. ખુશીથી વીસી નાખો રાજન, ખુશીથી વીસી નાખો. જુઠ્ઠાણાનો ભાર ઉઠીને જિંદગીભર જીવવા કરતા રાણી, તમે મારો નહીં પણ રાજ્ય નો ગુનો કર્યો છે, બોલો તમને શી સજા કરું? જે સજા ફરમાવ છો તે હું મૂંગે મોડે ભોગવવા તૈયાર છું. તો જ રાજમહેલ છોડીને ચાલ્યા જાઓ, અને ફરી વાર તમારું મોં મને ન બતાવતા. રાજકુમાર તેજપાલ જ્યાં હોય ત્યાં એમની રખોપુ કરજે, એમની ઊની આશ નહીં આવવા દેતી મારી માં. તમે મને સંદેશો મોકળાવ હોય તો હું તમારી પાસે આવત. મેં તારો અપરાધ કર્યો છે દીકરી, એની સજા માંગો હું તારી પાસે આવી છું. એક દીકરી ઉઠીને માની સજા ફરમાવશે આ રાજમહેલમાં હું બહુ બનીને ભલે આવી, પણ માં તમે જોતા તમારામાં મને મારી માતાના દર્શન થયા છે. માટીની મૂર્તિને સોનેરી રંગ ચોપડવાથી મૂર્તિ સોનાની નથી બની જતી દીકરી. આ કાદવ કીચડથી ખરડાયેલી મૂર્તિ તારી સામે ઉભી છે. મેં તારો એવો અપરાધ કર્યો છે કે એની જેટલી સજા ભોગવું એટલી ઓછી છે. તમે ક્યાં અપરાધની સજા માંગો છો માં? દીકરી, હવે વાત છુપાવવાથી કઈ જ લાભ નથી. તારા જેની સાથે લગ્ન થયા છે એ પુરુષ નથી, કુંવર તેજપાલ એક સ્ત્રી છે. પાછો ન ફરે એની મને ખાતરી છે.
दीकरी हवे के शी सजा फरमावी छे तो तमे ज कहो महाराज मां कई खोट खापण होत कई खोट होत तो तमे शू करो बोलो मां बोलो तमारा जवाब पर मारा चुकादा नो आधार छे मां चोरी में पकड़े लो हाथ जीवन ना अंत सुधी में छोड़ बस तो मां तमारे पगले पगले चालू एज मारू कर्तव्य बनी जाए छे मारा मां सांच हशे तो मारी माता मने संसार नु सुख भगवा देशे सुनिल सुनिल मारी दीकरी ना जीवन मां हमेशा सुख ना सूरज तपतो रहे सुनिल हवे हूँ तारी विदाय लईश आ राजमहल राजन सौनी संभाळवे तारे राखवाने छे दीकरी के मारी बात करू छू मां महाराजे फरमावेली सजा हूँ भोगवा जाऊं छू दीकरी मारो अपराध जाने पछी जीवन भर एमने मोड़ू न बताऊं एवो एमनो हुकम छे आ सजा फरमावाने એમને કોઈ અધિકાર નથી અન્યાય થયો હોય અપરાધ થયો હોય તો તમે મારા પર અન્યાય કર્યો છે ચલો મારી સાથે હું કહીશ કે આ સજા આપવાની તમે કોઈ હક નથી ચાલો માં દીકરી ચાલો ચાલો દીકરા માન નમાન પણ દાળમાં કંઈક કાળું છે એ કાળું શું છે એ જ આપણે ગોતવાનું છે પિતાજી મારી અનુભવી આંખો કહે છે વાત અતિ ગંભીર છે ને તો સુહાગ રાતે રાજકુમાર ભાગી શું કામ દે એ વાત વાજતી ગાજતી જ્યારે બહાર આવશે ત્યારે સૌને ખબર પડે વિના નહીં રે પિતાજી દીકરા આ રાજમહેલ છે સાથે રહેવા છતાં એકબીજાના મનને કોઈ પારખી શકતું નથી અહીંની વાત અહીં દટાઈ જાય છે લાખ કોશિશ કરો તોય ભેદ ઉકેલાતો નથી આ ભેદ એક જ વ્યક્તિ ઉકેલી શકે એમ છે અને તે ચંપા આપણે ચંપાને પકડવી જોઈએ તમે નિશ્ચિંત રહો પિતાજી ઘડીના છઠ્ઠા ભાગમાં ચંપા હવે અહીં હાજર થશે ચંપા શું વેગ છે ચંપા શાનો વેગ જાણતી નથી એવો ડોળકરમાં ચંપા ખરેખર કઈ નથી જાણતી મને કઈ જ ખબર નથી દુર્જન એને બધી ખબર છે પણ સીધી આંગળીએ ઘી નહીં નીકળે ચંપા તો રાજમાતાનો પડછાયો બનીને આ રાજમહેલમાં રહી છો તો રાજમાતાને જેટલું પાણી આપે છે એટલું જ પાણી રાજમાતા પીએ છે તો એમની નસો નસ જાણે છે તો ચંપા દુર્જનની પાસે વધારે વાત વિવાદ કરવાનો સમય નથી સમજે કહેવું હોય કહી દેડો છે કહીશ તો એમાં જ તારું અને અમારું બંનેનું કલ્યાણ છે સમજે કલ્યાણ તો થાય રાજકુમાર તેજપાલ એમના મનમાં શું દુઃખ હતું એના તો રાજમાતા જાણે છે પછી હું જાણતી એમણે કદાચ એમના મનનું દુઃખ કર્યું હોત તો અત્યારે હું તમને કહી શકત વાહ ચંપા વાહ વાત ઉપજાવી કાઢવામાં તારો જોટો મળે એમ નથી પણ ખોટા બ્રહ્મા નરેતી કે મેં તારી વાતમાં આવી જઈ છેલી તક આપું છું બોલ શું ભેદ છે એક વાર કહ્યું ને હું કઈ નથી જાણતી ઠીક છે ચંપા બોલ ચંપા ભેદ બતાવે છે કે નહીં કઈ નથી જાણતી કહે ચંપા બોલ બોલ ચંપા કહી દે બોલ ચંપા કહું છું કહી દે બોલ ચંપા બોલ ચંપા દુર્જન નો ગુસ્સો બહુ ખરાબ છે કહું છું કહી દે બોલ ચંપા પિતાજી આ રીતે નહીં માને માતાજી એને સુખી રાખે Thank you.
મારી ઘોડી ખોડ થઈ ગઈ, મારી ઘોડી ખોડ થઈ ગઈ, મારી ઘોડી ખોડ થઈ ગઈ, નારી માંથી નર થઈ ગઈ. અરે આ કેવું ચમત્કાર, મારી ઘોડી ખોડ બની ગઈ. નક્કી આ પાણીમાં કઈ ચમત્કાર છે, મારી ઘોડી ખોડ થઈ ગઈ, મારી ઘોડી ખોડ થઈ ગઈ, મારી ઘોડી ખોડ થઈ ગઈ. ચમત્કાર, મારી ઘોડી ખોડ થઈ ગઈ, મારું પણ પરિવર્તન થાય, મારી પણ કાળાપલટ થાય. નારી માટે ખરેખર કુંવર તે જ પાર, તે જ પાર. માતાજી, મારી કાયા પલટ થઈ ગઈ માં, હું સ્ત્રી માંથી પુરુષ થઈ ગયો માં. તારી પત્નીની અડગ શ્રદ્ધાથી અને ભક્તિથી હું પ્રસન્ન થઈ છું. તને જન્મ આપ્યો શંકર અને પાર્વતીએ, અને તેથી જ તારા સંકટો દૂર કરવા હું પ્રગટ થઈ છું. માતાજી, તમે હુકમ કરો, તમે જેમ કહેશો એમ કરવા હું તૈયાર છું માં. બેટા, મારા મંદિરની તું સ્થાપના કરશે. માતાજી તો હંમેશા ભક્તોની અને ભક્તિની જ પૂર્તિ છે. જા, મારું વચન છે, હંમેશા તારી રક્ષા કરીશ. તમે જે કહેશો, તમારા મંદિરની અહીં સ્થાપના કરીશ. બહુચર માત કી જય. આ થતું નથી, કોણ જાણે રાજકુંવરનું શું થયું હશે. એટલે તને કઈ જ ખબર નથી? મારા એને ક્યાંથી ખબર પડે? જે વાત આખો રાજમહેલ જાણે છે એ જ વાત હું તને જાણ નથી. હું મારા એના એમાં હોઉં છું એટલે મારા એને ક્યાંથી પડે. તારા રાજકુમાર પુરુષમાં નથી, સ્ત્રી છે. એ ત્યાં ભામનું ઈનું ઈ તો નથી કર્યું ને? હે, મારા રાજકુંવરની ઈનું ઈ છે, તને ક્યાંથી ખબર પડે? હું કહું છું એ સાવ સાચું છે, હસવાની વાત જરાય નથી. બગા, મારાથી તો રાજકુંવરીનું દુઃખ જરાય જોયું છે. તું સાચું કહે છે? તો ખા મારા ઈને ઈ. તો મારે રાજકુમારને ઈનું ઈ કરવું જ પડે. ઈના દુઃખમાં મારે ઈનું ઈ થવું જ જોઈએ. હું તો હા હાલ્યો હમણાં રાજકુમારનું ઈનું ઈ કરી નાખવા. હા, રાજકુંવરનું ઈનું ઈ મળશે કે ઈનું ઈ કરવા હું અહીં આવીશ, અને તું અહીં રહેજે ત્યાં સુધી, અને મહેલની ઈની ઈ બધી મને જણાવજે. પણ પાછો તો આવીશ ને? અરે, મારું આખું ઈનું ઈ અહીં હોય તો હું પાછો ના આવું? તારા વગર મને સંઘર્ષે કોણ? હા, અને તારા વગર મારું ઈનું ઈ કરશે કોણ? હમણાં જ રાજકુમારનું ઈનું ઈ કરીને હું પાછો આવું છું. રહેજે. હું પૂછું છું સોલંકી નરે, કે મિત્રતાનો આવો લાભ લીધો, આવી છેતરામણી કરી, એક છોકરી સાથે મારી દીકરીને લગ્ન કરાવે? નરેશ, શરમથી મારું માથું ઝૂકી જાય છે. લ્યો તલવાર અને ઝૂકેલા માથાને ધડ જુદું કરી નાખો. અરે, ગરીના છઠ્ઠા ભાગમાં તમારું રાજ્ય આંચી શકું છું. મારા સૈન્ય સાથે ચડાઈ કરી હોત તો આખું નગર ફૂકી નાખત, પરંતુ એમ કરતા રોક્યો આપણા મિત્રતાના સંબંધે. મારી દીકરી રાજકુમારી સોનલને લેવા આવ્યો છું. તમે જો ના આવ્યા હોત તો હું પોતે જ એને લઈને તમારા રાજ્યમાં આવવાનો હતો, અને કહેવાનું હતું કે મારા રાય રાય જેવા ટુકડા કરી ગિદડાઓને નાખી દો. સત્તરે બોલાવો, મારી દીકરીને કઈ પણ રહેવા દેવા નથી માંગતો. હું અહીં મારા છેલ્લી શ્વાસની ઘડી સુધી રહીશ. દીકરી, દીકરી સોનલ હું તને લેવા આવ્યો છું. દીકરીનું પરણાવી વળાવી દીધા પછી પિતાના પુત્રી પરનો અધિકાર પૂરો થાય છે પિતાજી. પાગલ નમન સોનલ, આ અમારા ઘરનો મામલો છે પિતાજી, અમે સાથે મળીને એનો ઉકેલ લાવીશું. બેટા, તારા લગ્ન એક કન્યા સાથે થયા છે, અને એક કન્યા સાથે થયેલા એક કન્યાના લગ્ન એ લગ્ન ન કહેવાય. બેટા, તારા લગ્ન એક સુંદર રાજકુમાર સાથે કરાવીશ, ચાલ મારી સાથે. હું બધું જ જાણું છું પિતાજી, કદાચ વિદાતા આનાથી પણ ક્રૂર બની મારા લગ્ન કોઈ મૂંગા પ્રાણી જોડે કે નિર્જીવ પથ્થર જોડે કરાવત, તો પણ હું એને જ મારો પતિ માનત. પિતાજી, લગ્ન મંડપમાં જેની સાથે મારી છેડાછેડી બાંધી છે એ જ મારો પતિ છે, અને હું મરીશ ત્યાં સુધી એનો જ નામ ચાંદલો કરીશ.
હું કોળો પાત્ર છું પિતાજી, તમારી જીત છોડો અને પાછા ફરો, હું વિનંતી કરું છું પિતાજી, હું વિનંતી કરું છું. દીકરી, તારી સાથે થયેલી આ છેતરામણીની વાત સાંભળી ત્યારથી મારા મનમાં ગુસ્સાની આગ ભડકે બળતી હતી, પરંતુ અહીં આવી તારી આ વાણી સાંભળતા જ મારી એ આગ હવે શાંત થઈ ગઈ. દીકરી, મેં તો એવું પગલું ભર્યું છે કે જગતનો કોઈ પણ પિતા આવી પુત્રી માટે ગૌરવ લે. સુલંકી નરેશ, મારી ભૂલ બદલ હું તમારી માફી માંગુ છું અને અહીંથી વિદાય લઉં છું. મારી દીકરીને સાચવજો. જય માતાજી. દીકરી સુખી રહેજી. તમે શા માટે આવ્યા છો? મારી માને હું લાવી છું પિતાજી. શા માટે? દયા માંગવા? એમને શા માટે દયા માંગવી જોઈએ પિતાજી? અપરાધ એને નહીં કર્યો. એક મા ઉઠીને પોતાની પુત્રીને અન્યાય કરે? દીકરી, દીકરી તારી વાતો સાંભળીને મને તારું અભિમાન થાય છે. તું અમારી જ ભૂલનો ભોગ થઈ હોવા છતાં મળામાંથી એક હરખ પણ ઉચ્ચારતી નથી. દીકરી, તું તો સાક્ષાત દેવી છો. આજથી તમે મારી કેદમાં છો. આજથી સોલંકી નરેશ હું છું. પ્રધાનજી, જવાબ આપવા માટે આ પૃથ્વી પર હાજર નથી. સૈનિકો, જોઈશું રહ્યા છો? લઈ જાઓ આ બંનેને અને નાખી દો કેદમાં. મારા ટુકડાથી પેટ ભરનાર અને મારે આશરે રહેનાર નીચ વિશ્વાસઘાતી હું તને મારી દઈશ. કાકા, આજથી તમે મારે આશરે છો. જે હું પીવડાવીશ એ જ તમારે પીવું પડશે, સમજ્યા? લઈ જાઓ આ બંનેને, જોઈશું રહ્યા છો? લઈ જાઓ. હવે હું તને લઈ જઈશ. આખરે મારી આશા પૂરી કરી મારા દીકરા સોલંકી નરેશની ગાદી કબજે કરી. એ દિવસનો તારો મારેલો તમાચો હજી હું ભૂલ્યો નથી સોનલ. તારો થયેલો એ સ્પર્શ હજી હું જંખું છું. ત્યારે મૂકેલા મારા મનના પ્રસ્તાવનો જો સ્વીકાર કર્યો હોત તો આજે જે દિવસ તારે જોવામાં આવ્યો છે એ દિવસ ન જોવામાં આવત. મારી વાત માની જા, મારી જોડે લગ્ન કરી લે. એક પરિણીત સ્ત્રી જોડે લગ્નની વાત કરતા શરમાતા નથી? પરિણીત સ્ત્રી? એક સ્ત્રી જોડે થયેલા લગ્નને તું લગ્ન માને છે સોનલ? સ્ત્રી લગ્ન મંડપમાં ચોરીના ફેરા એક જ વાર ફરે છે. જેની જોડે હસ્તમેળાપ થાય છે એને જ પોતાનો વર માને છે. જેને તું વર માને છે એ તો નાસી ગયો, ફરી ક્યારે પાછો નહીં આવે. સોનલ, મારી સાથે લગ્ન કરી લેવામાં જ તારું કલ્યાણ છે. મારા નજર સામેથી હટી જા, એમાં જ તમારું કલ્યાણ છે. સોનલ, હું પણ જોઉં છું કે તું મારી સાથે લગ્ન કેમ નથી કરતી. મારા પતિની સંભાળ રાખજે માં, મારા પતિની સંભાળ રાખજે. મહારાજા દુર્જન સિંહનો, મહારાજા દુર્જન સિંહનો. નગરજનો, સોલંકી નરેશના જીવનમાં જે બરી ગયો એ આપણા માટે બહુ જ દુઃખદાયક પ્રસંગ છે. પોતાની સંતાન પુત્ર નહીં અને પુત્રી છે એ જાણીને સોલંકી નરેશ ભ્રમિષ્ટ થઈ ગયા. અરે કોણ જાણે ક્યાં ચાલી ગયા એની કોઈને જાણ પણ નથી. રાજમાતા બિચારી પુત્ર વિરહમાં ક્યાંક ભટકી રહી છે. આવી કટોકટીના ક્ષણોમાં આ રાજની ધોર મારે જ સંભાળવી પડે એમ છે. મહારાજા દુર્જનસિંહનો જય! મહારાજા દુર્જનસિંહનો જય! નહીં નહીં, હું આ રાજસિંહાસન પર નહીં બેસું, નહીં બેસું. આ રાજસિંહાસન પર તો આજથી બેસશે સોલંકી નરેશનો મુગટ. મહારાજા દુર્જનસિંહનો જય! મહારાજા દુર્જનસિંહનો જય! પ્રજાને ભરમાવી અમારી વિહવલ દશામાં અમને કેદ કરી
તું અમારી સત્તાનો માલિક બની ચૂક્યો છે. પણ યાદ રાખ, તારું આ જુઠ્ઠાનું જાજો સમય નહીં ટકે, સમજો? હું અહીં તમારી સલાહ સાંભળવા નથી આવ્યો, પણ રાજ્યનો ખજાનો ક્યાં છુપાવ્યો છે એ જાણવા માટે આવ્યો છું. મને ખબર નથી. ખબર નથી તો મને ખબર લેતા બરાબર આવડે છે, સમજો? ખજાનો ક્યાં છે? બોલ, ખજાનો ક્યાં છે? મને ખબર નથી. ઉડતા કહું છું, બોલ, ખજાનો ક્યાં છે? બોલ, ખજાનો ક્યાં છે? કહું છું, ખબર નથી. બોલ, ખજાનો ક્યાં છે? કહું છું, હાથ ફૂટી મારી મારીને ચામડી ઉખાડી દઈશ. ઉડતા બોલ, ખજાનો ક્યાં છે? તું કેમ નહીં? તું કેવી રીતે કરીશ? તું ખજાનો ક્યાં છે નહીં જાણી શકે, ચાર દિવસ નો સમય આપું છું. ચાર દિવસ માં જો મને ખજાના ની ખબર નથી પડી તો કાકી આનું માથું વાળી લેવામાં આવશે, સમજે? અરે ઉભા રહો, ઉભા રહો. મારે મારા મિત્ર ને એનું ઈ કરવું છે. તમારે એનું શું કામ છે? મારે એને મળીને એની જોડે એનું ઈ કરવું છે. એનું ઈ? હા, એનું ઈ એટલે એને શોધવો છે અને એને શોધીને એનું ઈ કરવું છે. કેવો દેખાય છે? ઈ કહું, એનું આ આટલું મોટું છે, એની આ આટલી મોટી છે, એનું આ આટલું મોટું છે અને એનું આ આના જેવું છે. પણ તમે કહો છો એવો માણસ જોયો નથી. આગળ જશો તો એક જોગી જેવો માણસ દેરી બાંધીને બેઠો છે. એ બેઠો છે, શું એનું મોં ચમકે છે? દેખાય છે એ, પણ કોઈ અદ્ભુત આત્મા. હા, વર્ષો પહેલા અમારું પીઠનું દર્દ એને દૂર કર્યું છે. સાચું કહો છો? હાચું. જો ખોટું બોલતા હશો તો માતાજી નો કુકડો તમારા બેવના પેટમાં બોલશે, કુકડે કુક, કુકડે કુક, કુકડે કુક. હા, હાચું કહીએ છીએ. હાચું કહો છો? તો હમણાં જઈને એનું ઈ કરી નાખું છું, અને જો હાથે હાથ મારો મિત્ર મને મળી જાય તો મારું ભવ ભવ નું એનું ઈ દૂર થઈ જાય. હા, લો ત્યારે રામે રામ, રામે રામ, રામે રામ. સાધુ પુરુષ, તમે મારા ઈને જોયો? કોણ? મારો મિત્ર. ઈના વગર મારો ઈ આખો દિવસ ઈનું ઈ કરે છે. તારો મિત્ર તને એટલો બધું યાદ આવે છે? હા બાપજી, ઈના વગર આખો દિવસ ઈનું ઈ જ કર્યા કરે છે. તારો મિત્ર તને એટલો બધો વાલો છે? હા બાપુ, તમે મારા ઈને ઈ મેળવી દો, નહીં તો ઈના ખાતર તો મારા ઈનું ઈ કરી નાખવા તૈયાર છું. જો નહીં મળે તો મારો ઈનો ઈ એક દાડો નીકળી જાહે. તને તારો મિત્ર જરૂર મળશે, પણ તારે એને ગોઠવું પડશે. પણ ક્યાં? ઈને ખાતર તો મારું ઈનું ઈ કરી નાખવા તૈયાર છું. તો તું એમ કર, અહીંયાથી થોડીક દૂર જા, ત્યાં તને તારો મિત્ર જરૂર મળશે. બાપજી, તમારો ઈનો ઈ જેટલો માનું એટલો ઈનો ઈ ઓછો છે. એ ભગા, હે કોણ? તમે મારું ઈનું ઈ જાણો છો? તમે મહાન ઈના ઈ છો ગુરુદેવ. મને ન ઓળખ્યો? હું તારો ઈનો ઈ છું. તે જ પણ તમે મારા ઈના ઈ છો? હા, તારી સામે બેઠું તો ઓળખતો નથી. ક્યાંથી ઓળખું? તમારી આની ઈ થઈ ગઈ છે, આનું આ થઈ ગયું છે અને તમે હાવ ઈના ઈ થઈ ગયા છો. હા બગા, હું સાવ બદલાઈ ગયો છું. એક રહસ્ય મેં આજ દિવસ સુધી છુપાવી રાખ્યું છે. એ ભેદ મેં કોઈને કીધો નથી મિત્ર, એ આજે હું તારી પાસે ખોલું છું. બગા, હું સ્ત્રી હતી, સ્ત્રી. હે? એટલે તમે ઈ હતા? હા, એટલે જ તો મારે મહેલમાંથી ભાગવું પડ્યું. અને ભટકતા રજળતા એક દિવસ બહુચર મારો મારી ઉપર ચમત્કાર ભગા, એ ચમત્કાર વાળી જગ્યા તને દેખાડું. હાલ ભગા, તને દેખાડું. હાલ જો ભગા, જો ભગા, આ એ પાણી છે, આમાંથી મારી ઘોડી બહાર નીકળી તો ઘોડો થઈ ગઈ, પછી મેં એમાં ડૂબકી મારી. હું રાજકુમારીમાંથી રાજકુમાર થઈ. તમે ઈમાંથી ઈ થઈ ગયા અને તમારી ઘોડી ઈમાંથી ઈ થઈ ગયો.
હા બોલો અમારી બહુ છે માનું છું બાપ રે ઈનો ઈ ચમત્કાર હું ઈમાં ડૂબકી નહીં મારું નહીં તો હું ઈમાંથી ઈ થઈ જઈશ લો હાલો હવે મહેલમાં પૂકી જઈએ અને હંધાઈ નું ઈનું ઈ કરી નાખી હાલો અરે ચમત્કાર હો હા તો મારી બહુચરા મારો ચમત્કાર એમ જો મોરા હા તું જેને રાજમહેલમાં ખબર કાઢી હું અહીંયા ઊભો છું હા તમે અહીં ઊભા રહીને ઈનું ઈ કરો હું રાજમહેલમાં જઈને ઈનું ઈ કરીને પાછો આવું છું હા પણ ઊભો રહે હા મોરા હા હું રાજકુમારીમાંથી રાજકુમાર થઈ ગયો ઈ અમારી બહુચરા મારો ચમત્કાર માનશે કોણ અરે હું છું ને રાજકુમાર હું હવને ઈની ઈ કરી નાખીશ અને હવે મારી ઈની ઈ માનવી પડશે હા હા મારા મિત્ર તું મને ન મળ્યો હોત તો હું આ રાજમહેલમાં આવવાની હિંમત જ ખોઈ બેઠો તું મને મળ્યો એટલે અહીંયા સુધી લઈ આવ્યો હે ને તો તમે અટાણે અહીં ઊભા રહો અને હું રાજમહેલમાં જઈને ઈનું ઈ કરીને પાછો આવું છું હો કોરીબા કઈ સમાચાર મળ્યા મને તો ચિંતા થાય છે એક બાજુ કુમાર તેજપાલને કોઈ સમાચાર નથી અને બીજી બાજુ આ દુર્જન સિંહ તમારી સાથે જબરજસ્તીથી લગ્ન કરવા તૈયાર થયો છે મંજુ મારી માતા પરથી મારી આસ્થા ઉઠી નથી ગઈ એ મારી વારે ગમે ત્યારે આવી પહોંચશે એ મારો દેશ મારવાડી મહારાજા દુર્જન સિંહ નો હુકમ છે કે રાજકુરી વારે કોઈ મળું નહીં એ ભાયા ભાયા મેં તો ગુલાબ ગોટે વાળી વઠે આપનો દુર્જન સિંહ મહારાજ બે ને એને મને કહ્યું કે રાજકુમારી બાને ફૂલોના શણગાર સજો એટલે હું તો અંદર જાઉં છું લો ત્યાં સુધી તમે પણ આ ફૂલ સુંગો ને અરે રાજકુમારી બા રાજકુમારી બા ભગો તમને એનું ઈ કરે છે અરે ભગા તું આટલા દિવસે ના આ કપડામાં એ તો અહીં આવવા માટે એનું ઈ કરવું પડે રાજકુમારી બા તમાર તેજપાલના એના ઈ મળી ગયા હા હું ખોટું બોલતો હતો મારા પેટમાં માતાજીનો કુકડો બોલે ઉચર માતાનો એવો ચમત્કાર થયો એવો ચમત્કાર થયો કે કુંવર તેજપાલે પાણીમાં એનું ઈ કર્યું અને એનું ઈ થઈ ગયું એટલે કે સ્ત્રીમાંથી પુરુષ થઈ ગયા હા સાચું ના બોલતો હોઉં તો મારું ઈનું ઈ કરી નાખજે પણ એના બીજા શું સમાચાર છે દુર્જનસિંહે મહારાજ અને રાજમાતાને કેદ કર્યા છે અને જબરજસ્તીથી કુંવરીબા સાથે લગ્ન કરવા માંગે છે એના બાપનું ઈનું ઈ ચાલે છે હું અને કુંવર તેજપાલ દુર્જનસિંહને એને એના ઘાટે ઉતારીશું પણ તમે લોકો અમારા ઉપર ઈનું ઈ રાખજો હો કે એ હરક પદડી આમો સમજી હા ચાલો રાજકુમારીબા તો હવે હું રજા લઉં છું તમે લોકો અમારું એનું એ કરવા તૈયાર રહેજો જય માતાજી મારી માતા વારે આવી પહોંચીને આખરે તમારી શ્રદ્ધા ફળે મને કોયલ કે શોના મને કોયલ કે શોના કોયલ કાળી હું બહુ રૂપાળી હા કોયલ બધી તૈયારી થઈ ગઈ એ હા કાકા તમે જે પ્રમાણે મંડપ સજાવવાનું કહ્યું તું ને એ પ્રમાણે મેં શણગારી દીધો છે લો આશો આ તો આંકડાનું ફૂલ છે મોર સાહેબ એ તો લગ્ન પ્રસંગે તમને ગભરામણ ના થાય ને એટલા માટે આપ્યું છે હા દુર્જન આવી નાની બાબતમાં માથાકૂટ કરમાં જે મુદ્દાના કામ બાકી છે ઠીક છે બાપુજી હા જાઓ રાજકુમારીને શણગાર સજાવીને તૈયાર કરીને લાવ સમજે એ કુંવર સાહેબ એને શણગારવા માટે દાસીઓ ક્યારની એ ગઈ છે હા તૈયાર થઈ જાય છે આયા ગટારામ આયા મફતરામ આયા ગટારામ આયા મફતરામ મહારાજા ધીરાજ દુર્જનસિંહ સોનારી છડી રૂપાની મશાલ મહારાજા દુર્જનસિંહ નો જય હો મહારાજા દુર્જનસિંહ નો જય હો મહારાજ કોણ છો સરગાળો છું બાપા ગામે ગામ ફરીને ભવાઈ રમું છું આ નગર પાયાથી પસાર થતો હતો તો મને સમાચાર મળ્યા કે મહારાજા દુર્જનસિંહ ના લગ્ન છે તો મહારાજ આ ગરીબ સરગાળાનું હૈયું હાથ ન રહ્યું બાપુ તમારા લગ્નમાં ભવાઈ રમવાની એમ દયા કરો પ્રભુ પણ મારે કોઈ ભવાઈ જોવી નથી હલો લઈ જાવ ને એ રહેવા દો મહારાજ જો તમારા લગ્ન પહેલા તમે ભવાઈ રમવા દેશો ને તો ભવ ભવ ની ભવાઈ બંધાશે હા અને સર્વ વિઘ્નો ટળશે દુર્જન આ ફૂલવાળી કોયલ સાચું કે છે ભલે રમતો ભવાઈ ઠીક છે હા લગ્ન પહેલા તમે ભવાઈ રજૂ કરી શકો છો હા મારા તેજપાલ તો અત્યારે ભવાઈ ની તૈયારી કરતા હશે મંજુ આ બધો એ મારી હાજરા હજુર માતાનો ચમત્કાર છે
દુઃખ ભંજનો ને સદાય બાળે વેશજી. હા ભાઈ હા, એ સમરે સૌને સહાય કરે હે વો ગૌરી પુત્ર ગણેશજી. જો એ શંખલપુર જાણે વૈકુંઠ મણી એને માથે માતા બહુચર ધણી. એ ત્યાં થઈ ગઈ એક જબ કહાણી, એ સાંભળો આજે આ ભવાઈની જવાણી. પછી બહુચર માની ભક્તિ થઈ, ને ભક્તિ થઈને માં પ્રસન્ન થઈ. કમા વગત કમા, એ રાણીને થયો પ્રસન્ન, પણ કુંવરને બદલે કુંવરી થઈ. કુંવરને બદલે કુંવરી થઈ. થાય થાય રાણીને કુંવર થયો, કે ભૈયા રાણીને કુંવર થયો. આનંદ મંગળ થાય ઘેર ઘેર ગોળ દાણા વેચાય. આનંદ મંગળ થાય ઘેર ઘેર ગોળ દાણા વેચાય. આ થૈયા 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 ફરે, એની ન કોઈને ખબર પડે. એ પરણવાની વેળા થઈ, ભાઈ વાત હવે ના થવાની છે. એ વાત હવે ના થવાની છે. થૈયા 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 થઈ. ભાઈ પાટણ માં પરણાવે, હે ભાઈ પાટણ માં પરણાવે. તા થૈયા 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 થઈ. કુંવરી મુજાણી કે શું લેખ લખ્યા લલાટ, ઘડો ફૂટી જશે ને ઉઘાડી થશે વાત. ઘોડી લઈને જાય જમાઈ કોઈ અજાણી જ વાત. ઘોડી ઉપર એ જાય કુંવરી ભાગી, એક નાનું સરખું તળાવ ભાળી, એ તરસ એને જ લાગી. એ પ્રથમ એણે નિજ ઘોડીને એ જીરે માડી, એ પ્રથમ એણે નિજ ઘોડીને પાણીમાં નવરાવે. એ
अद्भुत चमत्कार थयो मारी अद्भुत चमत्कार थयो ए घोड़ी घोड़ो थईने आवी ए मानु स्मरण करी नेज कुमरी हो जी रे मानु स्मरण करी ने कुमरी ए तलाव मान आई ए मानी आशीष उतरी माथे ए कुमरी कुंवर मां पलटाए प्रगट थया मां बहुचर बाली कहूं कुंवर ने आशीष आपी तलाव थाटे आ मानस सरोवर जे जे मंदिर तू स्थापी अई जे जे मंदिर मारू स्थापे हे कुकड़ो मारू वाहन थाटे करीश भक्त निसाय हूं करीश भक्त निसाय हे मानस सरोवर मानाए ने पुरसा तन आवी जाय ने पुरसा तन आवी जाय ए शंखलपुर मां स्थान कमारू मंदिर बहुचर माता ए मंदिर बहुचर माता ए सहु देवी मां देवी एकज पुरसा तन नी दाता ए पुरसा तन नी दाता थैया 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 थै कमलनयनं योगवीरधान्यगम्यं वंदे विष्णु कन्यापतिरावृतावतां क्षेमं कल्याणमारोग्यं निर्विघ्नेन सुखं भवतु मीकांतं कमलनयनं योगवीरधान्यगम्यं वंदे विष्णु भवभैरं सर्वं देरी सुधी तो हूँ चढ़ी थी हे मां तारा वाहन ने मुकली ते मारो जीव बचायो और मैंने तारा मंदिर सुधी ले जा मां
सारू तू मने मिली गयो भाई, मने मारी माताजी ने देरी ले जा भाई, मने मारी माताजी ने देरी ले जा। आओ कुमार। आवती काले आपणे लग्न छे, हवे जो तू जाते तैयार थईने लग्न मंडप मां नथी आवे तो मारा माणसो तने धसडीने लग्न मंडप मां लईने आवशे, समझे? काले तैयार थई जजे। माताजी, मां हजु मारी केटली परीक्षा लेवा मांगे छे, तारी आ आठवी सेवा करी तो ए तने मारी दया नथी आवती मां। जा दीकरी, हूँ तारो रूप धारण करीने अहीं रहीश, तू तेज पाणे मळ। मां कुमार, हां माताजी नु मंदिर आवी गयो, आओ पर कुमार। मां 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 तुम्हारे मारी केटली परीक्षा कर दी छे, मां केटली कसोटी कर दी छे, मां मां हवे तो मारी आंखो नु तेजे अणाई गयो छे, मां हूं शू करीश, मां हूं शू करीश, मारी आंखो पाछी आपो मां, मने मारी आंखो पाछी आपो मां। मां अमारे इनी पाछी आपो, तमारा सिवा अमारो बीजो छे पण पण मां तारी पाए हमें हमारा दुखड़ा ना रड़ी है तो कोई आगे जाने रड़ी है। मां मारा मित्र की आंख पाची आप, मां जो तो मारी आंखों खड़ी लो मां। सोनल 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 अबे छटकी ना क्या जे सोनल। अबे तने कोई नहीं बचा भी सके सोनल। परीक्षा करवा मांगे छे, भले करे सोनल। नहीं तेजपाल, नहीं, माताजी तो हाजरा हाजर छे, एने ज तमने दुर्जन ना संकचा माथी छोड़ावी। जय जय बहुचर अगम अगोचर, तू ही सचराचर विस्तारी, हे जय सुखकारी विपद विदारी, तू जित पानी बलिहारी, मर्धा पर सारी त्रिशूल धारी, बहुचर बाली फिर ताली, ओम नमो नमो भगवती भवानी, शंखलपुर स्थानक वाली, शंखलपुर स्थानक वाली, हे शंखलपुर स्थानक वाली। Thank you.
सोना सोना मारी आंखों पाछी मिली तेजपाल ने आंखों नो तेज पाछो मिल हां तेजपाल सची थोड़ा दिवस सुती जीवी ले वो आऊ छु दुर्जन હવે આને ખતમ કરવાનો માર્ગ કાઢવો જ પડશે હા પિતાજી मान के न मान पर तेजपाल जादू जाने छे नहीं तो बची केम छे मने तो एना जादू नु रहस्य कुकड़ा मा देखाय छे अगर कुकड़ा ने एम केन प्रकारे दूर करवामा आवे तो ज आपड़ा मार्ग नो काटो दूर थाय तो पछी राह कोनी जुए छे पहुंची जा बोरुवन मा वरखड़ी ना झाड़ पासे गोठो पेत्रो अने उठाव कुकड़ा ने રાંધીને લઈ આવજે કુકડો બોલશે તો ખબર પડશે ને વાંસ રહેશે તો વાંસળી વાગશે ને અને રાંધીને મારા ખંડમાં લઈ આવજો આજે તો ખૂબ ઉજવણી કરીશું ચાલો માતાજી નો કુકડો કેમ ગયો તમે હવાના પરબા મારી ઊંઘની ઈલી કરી રાખી શું થયું અરે પણ માતાજી નો કુકડો જાય ક્યાં બગા તમે કુંવર સાહેબ તમે એની ચિંતા ના કરો આ તો માતાજી નો કુકડો છે જે એને લઈ ગયો હશે ને એના પેટમાં એની ઈ કરી નાખશે એટલે કે કુકડો બોલશે કુકડે કુક કુકડે કુક અરે મરી જશે તો પણ કુકડો નહીં મળે બાપુજી કારણ કે તેજપાલ નો કુકડો અમારા પેટમાં છે અને આપણા પેટની વાત આપણા સિવાય કોઈ જાણતું નથી
तेजपाल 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 पिताजी आ तेजपाल तो मारी आंख में कणा नी जेम खूची रह्यो छे नथी रात्रे सुख थी सुवा देतो के नथी दिवसे डर बिना जीवा देतो अने माथे बीजी मुसीबत पार जेवी आवी ने उभी छे बीजी मुसीबत हां दंडासुर राक्षस ने एने काळो फेर वर्तायो छे मारी पासे रोज फरियादो आवे छे आटला मानसो ने भरखी गयो आटला मानसो ना लोई पीधा बेटा आ वात में तमे जाणी जोई ने नथी करी राक्षस नी वात અને ધીમે ધીમે એ રાક્ષસ આપણાને પણ ભક્ષ કરી દેશે દુર્જન આપણે ચારે કોરથી ભીષમાં છીએ પિતાજી એ ભીષમાં જો તેજપાલને ભેળાવવામાં આવે તો આપણા માથેથી દુઃખનો ડુંગર દૂર થઈ જાય દુર્જન કેવી રીતે જો તેજપાલને દંડાસુર તો આપણા બંને હાથમાં લાડવા આવી જાય પિતાજી જો દંડાસુર રાક્ષસ તેજપાલને મારી નાખશે તો આપણા રસ્તાનો પથ્થર અંબેશને માટે ખસી જશે અને જો તેજપાલ રાક્ષસે મારી નાખશે તો આપણા માથે લટકતી તલવાર હંમેશ માટે દૂર થઈ જશે પિતાજી તેજપાલ દંડાસુર રાક્ષસ રોજે રોજ માનો ભક્ષ કરે છે તમે જ બચાવો જો નહીં બચાવો તો અમારા સૌનો સંહાર થઈ જશે તમારી રાખ રહી તું નામ નિશાન મીટી જશે બચાવો કુંવર તેજપાલ બચાવો તમારા સિવાય અમારો બીજો કોઈ આધાર નથી એ રાક્ષસનો હું સામનો કરીશ ગભરા નહીં સોનલ માં બહુચર મારી સાથે છે એ મારું રક્ષણ કરશે હું પણ તમારી સાથે આવીશ ના સોનલ રાક્ષસ સાથેનું યુદ્ધ એ તો જીવન મરણનું યુદ્ધ છે અને ક્ષત્રિયનો ધર્મ છે યુદ્ધ કરવું અને તમારા સુખમાં કે દુઃખમાં તમારો સાથ ન છોડવાનું મારું પણ છે પણ સોનલ હું તમારી સાથે આવું કુંવર હું તમારી સાથે આવીશ પણ સોનલ વનવાસમાં જતી વેળાએ સીતાએ રામનો સાથ છોડ્યો હતો પણ ત્યાં ક્યાં સાક્ષાત મોત હતું સોનલ અહીંયા તો મોતનું સામે યુદ્ધ કરવાનું છે મોતનું સાથે સામે ચાલીને બાદ ફિરવા જતા ફરતા જોડે હું ન જાઉં તો મારા માતા પિતાના સંસ્કાર પર કલંકની કાલીમાં લાગે નહીં તેજપાલ નહીં મને સાથ નહીં લઈ જાઉં તો હું મારું માથા પટકી પટકીને મોતને વહાલું કરીશ સોનલ હું કેટલો ભાગ્યશાળી છું કે મને તારા જેવી પત્ની મળે બહુચર માં પાસે મારી એ જ પ્રાર્થના છે કે મને તારો સાથ બહુ બહુ મળે માતાજીના આશીર્વાદ લઈ અને રાક્ષસનો સંહાર કરવા સાથે જઈએ ચાલો બોલ શ્રી બહુચર માતાનો બોલ શ્રી બહુચર માતાનો શિકાર કોણ કોનો કરશે એ તો વિધાતાએ નિર્માણ કર્યું જ છે પણ હું બહુચર માના આશીર્વાદ લઈને આવ્યો છું અને આજ તો તારા પ્રાણ લઈને જ જઈશ તું મારો શિકાર કરીશ તું મને મારીશ અરે તારા જેવા 15-20 પુતો હું રોજ શિરામણ કરું અહીં તને કોઈ બચાવી નહીં શકે હા હું તને ખાઈ જઈશ બહેન સાગર છું આજે તમારા આશીર્વાદથી આ દંડાસુર રાક્ષસનું સંહાર થયો માં જણાવી દે સુંદરી નો તું વાળ પણ વાંકો નહીં કરી શકું
ઘરો પણ બક્ષ કરી સુંદરી તારો બક્ષ કરી અને તારો પણ સમજો તારા જેવા બાપી અમને શું બક્ષ કરવાના છે અમારી તો માં બહુચર હાજરા હજુર છે ચાપ જય માં બહુચર અરે મને માર બાબા હજી સુધી જન્મ્યો નથી સમજો હા તમારા બંને નો હું ભક્ષ કરી તારી રૈયત ને હવે કોઈ પણ જાતના દુઃખ નહીં પડે જા તને મારા આશીર્વાદ છે ભલે માં અમારા પર કાયમ મીઠી નજર રાખજો માં હમણાં જોજો પેલા રાક્ષસ ની જેમ આપણા કુમાર તેજપાલ દુર્જનસિંહ નું ઈનું ઈ કરી નાખશે હા દુર્જનસિંહ આજ સુધી હું તારા અન્યાય ચૂપચાપ સહન કરતો રહ્યો પણ હવે તારા પાપ ભરાઈ ગયા છે બોલ મારા મા બાપ ને ક્યાં કેદ કર્યા છે તારા મા બાપ તો કોઈ ઝૂંપડામાં હશે જા ત્યાં જઈને શોધ કર શોધ તો મારે અહીં કરવાની છે બોલ દુર્જનસિંહ તે તારી સ્વાર્થની ખાતર મારા માતા પિતાને કેદ કર્યા છે તેનો વધ કરાયો છે જવાબ દે જવાબ દે નહીં તો હું તારું લોહી પી જઈશ ગોકા ઢોંગી ધતુરા આ ભોળા લોકોની આંખમાં ધૂળ નાખીને મારા પર આરોપ મૂકે છે છે કોણ હું છું કુંવર તેજપાલ કુંવર તેજપાલ તો એક સ્ત્રી હતી એ સ્ત્રી પર માતાજી નો ચમત્કાર થયો અને આજે તારી સામે ઉભો છે કુંવર તેજપાલ આ રાજગાદી પર બેસવાનો તને કોઈ હક નથી જે પ્રજાના દુઃખ દૂર ન કરી શકે એને પ્રજા પર સત્તા કરવાનો કોઈ હક નથી કોઈ અધિકાર નથી તું એમ માને છે કે એ હાકુ તને આપી દઈશ નહીં નગર ચલો આ એક ઢોંગી ધતુરો છે પોતાની જાદુની ચાળથી તમારા બધાની આંખોમાં ધૂળ નાખી રહ્યો છે ચમત્કારથી તમને બધાને ફોડવી રહ્યો છે આ જુઠ્ઠો છે આની વાત પર વિશ્વાસ નહીં કરતા ના ના નગરજનો દુર્જનસિંહ ના વાત ન માનતા હું કહું છું કુંવર તેજપાલ મારા પતિ છે આ ગાદીના સાચા હકદાર છે હકદાર બનવા પહેલા તારે સાચની પરીક્ષા આપવી પડશે અહીં હાજર રહેલા નગરજનોને તારે કુંડલીમાં ચોખા રાંધીને ખવડાવવા પડશે અને જો તું એમ નહીં કરી શકે તો અહીં આ જગ્યાએ વધસ્તંભ પર તને લટકાવવામાં આવશે સમજો સૈનિકો વધસ્તંભની તૈયારી કરો તમે હાજરા હજુર છે પણ આ જગતના માણસો એની પરીક્ષા વારંવાર લે છે હા મા ભક્તોની વારે તમે દોડતા આવો છો પણ એની અમારે વારંવાર ખાતરી આપ્યા કરવી ના મા ના આ અમારી છેલ્લી વારની આત્મ પરીક્ષા છે મા મા અમારી લાજ રાખજો મા અમારી લાજ રાખજો શર્માનો બોલે કુકડો સંકટ સૌના ભાગે સંકટ
तेजपाल हवे तू जीव तो नहीं जा सके। जगत माथी जाली मने दुर्जन नो नाश करी राजकुमार तेजपाले शांति स्थापी छे अने मुगट तो भार उचकी शके एटली स्थिति माटे आज थी ज आ राजगादी नो भार हूँ राजकुमार तेजपाल ने सौंपू। દરેક માનવીને સર્વ સુખ સંપન્ન થતા પ્રભુ ભક્તિ ભૂલે છે, અરે દુઃખમાં આપેલા ઈશ્વરને વચન સુખમાં ભૂલે છે। માતાજી હું આપનો પરમ ભક્ત છું, આપ હુકમ કરો તો મારું મસ્તક આપના ચરણોમાં ધરી દઉં। નહીં તેજપાલ, ઈશ્વર ભૂખ્યો છે ભક્તિનો ભોગનો નહીં। હું તને આજ્ઞા કરું છું કે આ રાજમુકટ તું પહેરે।